એન્ડોક્રાઇન પ્રોબ્લેમ્સ જે સ્ટાર્ટ કર્યું હતું. એન્ડોક્રાઇન સિસ્ટમ જે છે તો કઈ કઈ ગ્લેન્ડ્સ જે છે એમાં ઇન્ક્લુડ કરવામાં આવે. એનાટોમી એન્ડ ફિઝિયોલોજી જોઈએ તો એન્ડોક્રાઇન ગ્લેન્ડ્સ જે છે એડ્રિનલ, હાઇપોથેલેમસ, ઓવરીઝ, પેન્ક્રિયાસ, પેરાથાઇરોઇડ, પિટ્યુટરી એન્ડ ટેસ્ટિસ. થાઇરોઇડ જે છે સો આ બધી ગ્લેન્ડ્સ જે છે એન્ડોક્રાઇન ગ્લેન્ડ્સમાં ઇન્ક્લુડ કરવામાં આવે અને ફંક્શનિંગ જે છે જોયા હતા these factors. Now hypothalamus જે છે હાઇપોથેલેમસ જે છે એ જનરલી એના કયા કયા હોર્મોન્સ હોય છે તો એ એક્ટિવેટ કરે છે, કંટ્રોલ કરે છે અને પેરિફેરલ ઓટોનોમિક નર્વસ સિસ્ટમ જે છે એને ઇન્ટિગ્રેટ કરે છે. એના કયા કયા હોર્મોન સિક્રેશન થાય છે એ જોયું હતું. પિટ્યુટરી માસ્ટર ગ્લેન્ડ જે છે જેને કહેવાય, જેના એન્ટિરિયર લોબ એન્ડ પોસ્ટિરિયર લોબ બંને લોબ્સમાંથી હોર્મોન્સ જે છે એનું સિક્રેશન થતું હોય છે. આવું જે હોર્મોન સિક્રેશન થાય છે તો એન્ટીડાયુરેટિક હોર્મોન. એન્ટીડાયુરેટિક હોર્મોન જે છે કિડની ટ્યુબ્યુલ્સને જે છે અફેક્ટ કરે છે. ઓક્સિટોસિન જે છે યુટ્રસના મસલ્સને અફેક્ટ કરશે. એડ્રિનોકોર્ટિકોટ્રોપિક હોર્મોન ACTH એડ્રિનલ કોર્ટેક્સ જે છે એને સ્ટિમ્યુલેટ કરે છે અને એડ્રિનલ કોર્ટેક્સ દેન આફ્ટર જે છે ગ્લુકોકોર્ટિકોઇડ, મિનરલોકોર્ટિકોઇડ સિક્રેટ કરશે. ગ્રોથ હોર્મોન પ્રોલેક્ટિન, ગોનાડોટ્રોપિન હોર્મોન FSH અને LH નું સિક્રેશન કરશે. થાઇરોઇડ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન્સ થાઇરોઇડ ગ્લેન્ડ જે છે એને સ્ટિમ્યુલેટ કરશે. એનાથી જે છે T3 અને T4 જે છે સિક્રેશન થાય. એડ્રિનલ ગ્લેન્ડ જે છે એમાં એડ્રિનલ કોર્ટેક્સ અને એડ્રિનલ મેડ્યુલા હોય છે. એડ્રિનલ કોર્ટેક્સ જે છે ગ્લુકોકોર્ટિકોઇડ એન્ડ મિનરલોકોર્ટિકોઇડ્સને પ્રોડ્યુસ કરે છે. એડ્રિનલ મેડ્યુલા જે છે જે એપિનેફ્રિન એન્ડ નોર એપિનેફ્રિન જે છે એને પ્રોડ્યુસ કરશે. ફાઇટ એન્ડ ફ્લાઇટ વાળી જે સિચ્યુએશન હોય છે એમાં હેલ્પફુલ થાય. થાઇરોઇડ ગ્લેન્ડ, પેરાથાઇરોઇડ ગ્લેન્ડ, પેન્ક્રિયાસ. થાઇરોઇડ ગ્લેન્ડ જે છે સો T4, T3 એન્ડ થાઇરોકેલ્સિટોનિનનું પ્રોડક્શન કરે છે. પેરાથાઇરોઇડ જે છે એ પેરાથાઇરોઇડ હોર્મોન્સ જે છે એનું પ્રોડક્શન કરશે. પેન્ક્રિયાસ જનરલી જે સ્ટમક જે છે એમાં પોસ્ટિરિયરલી લોકેટેડ હશે. સ્ટમકની બિહાઇન્ડ જે છે પ્રેઝન્ટ હોય છે. ઓવરીઝ એન્ડ ટેસ્ટિસ. પેન્ક્રિયાસ જે છે ઇન્સ્યુલિન, ગ્લુકાગોન જે છે એનું સિક્રેશન કરશે. ઓવરીઝ એન્ડ ટેસ્ટિસ જે છે ઓવરીઝ જે છે એસ્ટ્રોજન પ્રોજેસ્ટેરોનનું પ્રોડક્શન કરશે. Then testes will produce testosterone and also helps in secondary sex characteristics and control development of secondary sex characteristics. Diagnostic test જોયા હતા કયા કયા પરફોર્મ થાય છે. ફર્સ્ટલી પિટ્યુટરી ગ્લેન્ડ પ્રોબ્લેમ્સ હોય તો પિટ્યુટરી ગ્લેન્ડની અંદર 2 પાર્ટમાં ડિવાઇડેડ હોય છે, એન્ટિરિયર પિટ્યુટરી એન્ડ પોસ્ટિરિયર પિટ્યુટરી. ઇફ એન્ટિરિયર પિટ્યુટરીના હોર્મોન્સ જે છે એનું ઓવર સિક્રેશન થાય તો હાઇપરપિટ્યુટરિઝમ થશે એન્ડ અંડર સિક્રેશન થાય, હાઇપોસિક્રેશન હશે તો હાઇપોપિટ્યુટરિઝમ જે છે એ જોવા મળશે ક્લાયન્ટમાં. હાઇપોફિઝેક્ટોમી જે પિટ્યુટરી એડિક્નેક્ટોમી પરફોર્મ કરવામાં આવે. ટ્યુમર હોય તેનું રિસેક્શન કરવામાં આવે, સર્જિકલી જે છે ને રિમૂવ કરવામાં આવે. ડાયાબિટીસ ઇન્સિપિડસ એન્ટીડાયુરેટિક હોર્મોન જે છે હાઇપોસિક્રેશન થશે એનું પોસ્ટિરિયર પિટ્યુટરી ગ્લેન્ડમાંથી. Then syndrome of an inappropriate antidiuretic hormone secretion. હાઇપર ફંક્શનિંગ થશે પોસ્ટિરિયર પિટ્યુટરી ગ્લેન્ડનું. સો ADH જે છે એ એક્સેસિવ અમાઉન્ટમાં રિલીઝ થશે. એડ્રિનલ ગ્લેન્ડ પ્રોબ્લેમ્સ જે છે એ લાસ્ટ લેક્ચરમાં જે શીખ્યા હતા એ એડ્રિનલ ગ્લેન્ડ્સ પ્રોબ્લેમ જે છે ઇમ્પોર્ટન્ટ કન્ડિશન્સ એમાં ઇન્વોલ્વ થયેલી છે. એડિસન્સ ડિઝીઝ એન્ડ કુસિંગ્સ ડિઝીઝ બંને ઇમ્પોર્ટન્ટ કન્ડિશન છે. Adrenal cortex insufficiency, Addison's disease, also primary adrenal insufficiency હોય જેને Addison's disease કહેવાય. Hyposecretion of adrenal cortex hormones, adrenal cortex ના hormones છે ગ્લુકોકોર્ટિકોઇડ એન્ડ મિનરલોકોર્ટિકોઇડ્સ બંને જે છે એનું હાઇપોસિક્રેશન થશે. લાઈફ લોંગ રિપ્લેસમેન્ટ થેરાપી જે છે એ રિક્વાયર્ડ થશે ક્લાયન્ટની અંદર બીકોઝ ગ્લુકોકોર્ટિકોઇડ્સ એન્ડ મિનરલોકોર્ટિકોઇડ્સ એના રિપ્લેસમેન્ટ માટે લાઈફ લોંગ થેરાપી જે છે પ્રોવાઈડ કરવામાં આવે, રિપ્લેસમેન્ટ થેરાપી. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ જે છે એના જોયા હતા તેની ઇન્ટરવેન્શન્સ, ક્લાયન્ટ એજ્યુકેશન, એડિસોનિયન્સ ક્રાઇસિસ, Cushing syndrome and Cushing disease, hypercortisolism,
એટલે કે કોર્ટિઝોલનું લેવલ ઇન્ક્રીઝ થશે, કોર્ટિકોસ્ટેરોઇડ્સ જે છે ગ્લુકોકોર્ટિકોઇડ્સ જે છે એનું લેવલ ઇન્ક્રીઝ થશે. એના સાઇન એન્ડ સિમ્ટમ્સ જોયા હતા. એન્ડ અપિયરન્સ જે છે ક્લાયન્ટનો કેવો હોય છે એ જોયું હતું. ઇન્ટરવેન્શન્સ કયા કયા લેવાના, એકવાર ફરીથી જે છે નોટ્સ જે છે એ રીતે જોઈ લઈએ. એડિસન્સ વર્સસ કુસિંગ્સ ડિઝીઝ જે છે સિન્ડ્રોમ છે, તો બંને વચ્ચે શું ડિફરન્સ હોય છે. એડિસન્સ જે છે એના નેમ પરથી યાદ રાખવાનું કે એબસેન્ટ સ્ટીરોઇડ લો, સ્ટીરોઇડ જે છે લો હશે, સ્મોલ વીક એન્ડ ટેન હશે જે બી ક્લાયન્ટ હશે. જેમાં એડિસન્સ ડિઝીઝ છે એ સ્મોલ હશે, વીક એન્ડ ટેન, સ્કિન જે છે એની ટેનિંગ જે છે જેવું થયું હોય એવી સ્કિન ટેન જે છે એ જોવા મળશે. જે સિમ્ટમ્સની અંદર જોયું હતું કે બ્રોન્ઝ જે છે એને એવા કલરની સ્કિન થઈ જાય. તો સ્કિન ટેન જે છે એડિસન્સ વાળા ક્લાયન્ટમાં હોય. એની કમ્પેરિઝનમાં કુસિંગ્સ સિન્ડ્રોમ વાળા ક્લાયન્ટ હોય તો કુશન ઓફ સ્ટીરોઇડ હાઈ, એટલે કે સ્ટીરોઇડ જે છે બહુ વધારે જોવા મળશે. કુશન જે છે એ યાદ રાખવાનું કે જેવું કુશન હોય એના જેવી જે છે કન્ડિશન થઈ જાય. બિગ રાઉન્ડ એન્ડ હેરી, ક્લાયન્ટ જે છે એ બિગ હશે, રાઉન્ડ હશે, મૂન ફેસ જે છે કેરેક્ટરિસ્ટિકમાં જોયું હતું. એન્ડ હેરી હર્સ્ટ્રીઝમ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે, એટલે હેર જે છે એનો ગ્રોથ બહુ વધારે થશે. પેથોફિઝિયોલોજી જે છે add some steroid, cortisol and aldosterone. Added stress will kill. સ્ટીરોઇડ્સ જે છે એ લો હશે તો સ્ટીરોઇડ્સ જે છે એ એડ કરવામાં આવે. એન્ડ સ્ટ્રેસ ઇફ એડ થશે એડિસન્સ ડિઝીઝ જે છે એમાં ઇફ સ્ટ્રેસફુલ કન્ડિશન થઈ તો એના લીધે કન્ડિશન જે છે ફેટલ થઈ જશે, જેને એડિસોનિયન ક્રાઇસિસ કહેવાય. સ્ટ્રેસની કન્ડિશનમાં જ્યારે સિમ્ટમ્સ જે છે એ વધારે વર્સ થતા જાય એને લીધે એડિસોનિયન ક્રાઇસિસ જોવા મળશે. પેથોફિઝિયોલોજી ઇન કુશિંગ સિન્ડ્રોમ, કુશિંગ એટલે હાઈ કોર્ટિઝોલ સ્ટીરોઇડ્સ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. કુશન પિલો એરબેગ જેવું હોય, સેમ એના જેવું ક્લાયન્ટ જે છે જોવા મળશે. કોઝિસ જે છે ઓટોઇમ્યુન, બોડી કિલ્સ એડ્રિનલ્સ ઓર પિટ્યુટરી. ઓટોઇમ્યુન ડિઝીઝ હોય તો બોડી જે છે એ જ એડ્રિનલ ગ્લેન્ડ જે છે એના પર એટેક કરશે ઓર પિટ્યુટરી ગ્લેન્ડ પર એટેક કરશે. એના લીધે જે છે પિટ્યુટરી ACTH જે છે એ પિટ્યુટરી સિક્રેટ કરશે એડ્રિનોકોર્ટિકોટ્રોપિક હોર્મોન. Adrenocorticotropic hormone will stimulate adrenal glands to release corticosteroids. Glucocorticoid and જે બી મિનરલ કોર્ટિકોઇડ્સ છે બંનેનું સિક્રેશન થશે. સેમ જે એડ્રિનલ ગ્લેન્ડ જે છે એના પર એટેક થશે તો એનાથી એડ્રિનલ ગ્લેન્ડ જે છે એ એડ્રિનલ કોર્ટેક્સમાંથી કોર્ટિઝોલ જે છે એને રિલીઝ કરશે. ડિઝીઝ કેન્સર ઓર ઇન્ફેક્શન હોય, ટીબી ઓર HIV, એના લીધે થવાના ચાન્સીસ છે. ડેમેજ એડ્રિનલ હેમરેજ પ્રેઝન્ટ હોય, ટ્રોમાના લીધે એડ્રિનલ ગ્લેન્ડ જે છે એ સ્ટીરોઇડ જે છે એનું સિક્રેશન ઓછું થઈ જશે ટ્રોમાના લીધે. કોઝિસ જે છે ઇન કુસિંગ સિન્ડ્રોમ, સ્ટીરોઇડ્સ પ્રેડનિઝોન લોંગ ટર્મ થેરાપી જો પ્રોવાઈડ કરવામાં આવતી હોય, લોંગ ટાઈમથી સ્ટીરોઇડ્સ જે છે એ લેતા હોય ક્લાયન્ટ. ટ્યુમર હોય પિટ્યુટરી ઓર એડ્રિનલ ગ્લેન્ડની અંદર. એન્ડ સ્મોલ સેલ લંગ કેન્સર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે કુશિંગ સિન્ડ્રોમ જે છે તો એની અંદર સ્મોલ સેલ લંગ કેન્સરના લીધે કુસિંગ સિન્ડ્રોમ જે છે જોવા મળશે ક્લાયન્ટમાં. સ્મોલ સેલ લંગ કેન્સર ઇઝ ધી વન ઓફ ધ કોઝ ઓફ કુસિંગ સિન્ડ્રોમ. સાઇન એન્ડ સિમ્ટમ્સ ઓફ એડિસન્સ ડિઝીઝ, એવરીથિંગ વિલ બી લો, એટલે કે બ્લડ પ્રેશર જે છે એ ડિક્રીઝ હશે, હાઇપોટેન્શન, વેઇટ લોસ, ગ્લુકોઝ જે છે ડિક્રીઝ હશે, હાઇપોગ્લાઇસેમિયા, ટેમ્પરેચર ડિક્રીઝ હશે, હેર જે છે એનો ગ્રોથ ડિક્રીઝ થશે, મૂડ જે છે એ પણ લો થઈ ગયો હશે, સોડિયમ જે છે એ લો હશે, હાઇપોનેટ્રીમિયા હશે, એનર્જી જે છે એ પણ ક્લાયન્ટમાં લો થઈ ગઈ હશે. હાઈ શું હશે, સો હાઈ સ્કિન ટેન જોવા મળશે, બ્રોન્ઝ કલરની સ્કિન હશે જે તમને અહીંયા ઇમેજમાં દેખાતું હશે કે બ્રાઉન કલરની સ્કિન છે. પ્લસ પોટેશિયમ જે છે એનું લેવલ ઇન્ક્રીઝ થાય છે, એટલે પોટેશિયમ જે છે ઓવર 5.0 જે છે ક્લાયન્ટમાં જોવા મળશે. હવે એની કમ્પેરિઝનની અંદર જો કુસિંગ સિન્ડ્રોમ જોવા જઈએ તો એમાં બિગ બ્લડ પ્રેશર, એટલે કે બ્લડ પ્રેશર ઇન્ક્રીઝ હશે, ઇન્ફેક્શન જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે, વેઇટ ગેઇન હશે, હેર જે છે એનો ગ્રોથ વધારે જોવા મળશે, બેલી જે છે એ જોવા મળે, બેલીની અંદર બેલી વાળા એરિયાની અંદર જે પણ ફેટ કલેક્શન જે છે એ વધારે થશે, મસલ વેસ્ટિંગ થશે તો એના લીધે ટ્રંકલ એરિયાની અંદર વધારે જે છે એ કલેક્શન થશે ફેટનું કમ્પેર ટુ હેન્ડ્સ એન્ડ લેગ્સ. બ્રિટલ બોન્સ જે છે એ બ્રિટલ થઈ ગયા હશે. એડિસન
એડિસન્સ ડિઝીઝ જે છે સો એને કઈ રીતે યાદ રાખવાનું, તો એમાં એડેડ ટેન હશે, બ્રોન્ઝ પિગમેન્ટેશન ઓર હાઇપર પિગમેન્ટેશન જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. એડેડ પોટેશિયમ હાઇપરકેલેમિયા જે છે ઓવર 5.0 જોવા મળશે. ડિક્રીઝ વેટ, વોટર લોસ ઇઝ ઇક્વલ ટુ વેટ લોસ, વેટ જે છે એ બી લોસ થશે, વોટર લોસ હશે. નો ટ્રંકલ ઓબેસિટી, ટ્રંકલ ઓબેસિટી જે છે ક્લાયન્ટમાં નહીં જોવા મળે. Decrease blood pressure, hair, sugar and energy, fatigue, alopecia, hypoglycemia and hypotension present હશે. સોડિયમ લેસ જે છે એ લોસ થશે, તો લેસ દેન 135 જે છે પ્લાન્ટમાં પ્રેઝન્ટ હશે. સોલ્ટ ક્રેવિંગ જે છે જોવા મળશે. ટ્રીટમેન્ટ જે છે નવ જે સ્ટીરોઇડ્સ જે છે એબ્સેન્શિયોલ લો છે, સો એની ટ્રીટમેન્ટની અંદર એડેડ સ્ટીરોઇડ જે છે એ પ્રોવાઈડ કરવામાં આવે, પ્રેડનિઝોન જે છે પ્રોવાઈડ કરવામાં આવે છે. ઇન્ક્રીઝ ધ ડોઝ ડ્યુરિંગ સ્ટ્રેસ, સર્જરી એન્ડ સેપ્સિસ, બીકોઝ સ્ટ્રેસ, સર્જરી એન્ડ સેપ્સિસ વાળી કન્ડિશન હોય તો એની અંદર ગ્લુકોકોર્ટિકોઇડ જે છે એની નીડ ઇન્ક્રીઝ થઈ જાય છે. સો બીકોઝ ઓફ દેટ જ્યારે બી સ્ટ્રેસ વાળી કન્ડિશન હોય એડિસન્સ ડિઝીઝમાં, સો એવા ક્લાયન્ટ્સમાં આપણે ડોઝ જે છે ઇન્ક્રીઝ કરી દઈએ છીએ. બટ એ ડોઝ જે છે ઇન્ક્રીઝ કઈ રીતે કરવાનો, તો પહેલા પીએચસીપી જે છે એનું કન્સલ્ટેશન લેવાનું, કન્સલ્ટેટ કર્યા પછી એમના જે પ્રિસ્ક્રિપ્શન જે છે એના પ્રમાણે ડોઝ જે છે ઇન્ક્રીઝ કરવાનો સ્ટ્રેસની કન્ડિશન્સની અંદર. ડાયટ હાઈ ઇન પ્રોટીન, કાર્બ્સ એન્ડ સોડિયમ, સોડિયમ જે છે એનું લેવલ લો છે હાઇપોનેટ્રીમાં જે છે, તો એના ટ્રીટમેન્ટ માટે ડાયટની અંદર સોડિયમ પ્રોવાઈડ કરવાનું, પ્રોટીન એન્ડ કાર્બોહાઈડ્રેટ જે છે પ્રોવાઈડ કરો. ડોન્ટ અબ્રપ્ટલી સ્ટોપ સ્ટીરોઇડ્સ, બીકોઝ અબ્રપ્ટલી જો સ્ટીરોઇડ્સ જે છે એને સ્ટોપ કરી દેશો તો એડિશન ક્રાઇસિસ જે છે એ જોવા મળશે. એટલા માટે ક્લાયન્ટ જે છે ઇન્સ્ટ્રક્શન્સ આપવાના, અબ્રપ્ટલી સ્ટીરોઇડ સેશન સ્ટોપ ના કરે. ડોન્ટ બિલીવ ધીસ મેડિકેશન વિલ ક્યોર યુ, એવું બિલીવ નહીં કરવાનું કે સ્ટીરોઇડ સેશન પ્રોવાઈડ કરવામાં આવ્યા છે સો એ તમને ક્યોર કરશે. ઇન્ડેફિનેટલી લાઈફ લોંગ હોર્મોન રિપ્લેસમેન્ટ થેરાપી જે છે પ્રોવાઈડ કરવામાં આવે છે ક્લાયન્ટને. એડિસોનિયન એડ્રિનલ ક્રાઇસિસ, કોશન, નો સ્ટીરોઇડ્સ ઇઝ ઇક્વલ ટુ ડેથ. એડિસોનિયન ક્રાઇસિસ જે છે, સો એડિસોનિયન ક્રાઇસિસની અંદર બ્લડ પ્રેશર જે છે ડિક્રીઝ થઈ જશે, 89/40 જે છે એનાથી લેસ હશે. નોર્મલ જે છે 120/80 હોય છે. સો ફર્સ્ટ એક્શન કેવું હશે, ઇફ એડિસોનિયન ક્રાઇસિસ જે છે પ્રેઝન્ટ હોય ક્લાયન્ટમાં, બ્લડ પ્રેશર ડિક્રીઝ થઈ ગયું છે, સાઇન એન્ડ સિમ્ટમ્સ ચેક કર્યા તો એના બેઝ પરથી આઈડેન્ટિફાઈ થાય છે કે client is suffering from Addisonian crisis. First nursing action will be add steroids. IV પુશ જે છે એ પ્રોવાઈડ કરવામાં આવે. ઝોન, હાઇડ્રોકોર્ટિઝોન, પ્રેડનિઝોન, છેલ્લાની પાછળ ઝોન લાગે છે બધા સ્ટીરોઇડ્સ છે, તો ફર્સ્ટ એક્શન જે છે સ્ટીરોઇડ્સ જે છે પ્રોવાઈડ કરવાની હશે. નવ કુઝિંગ સિન્ડ્રોમ, કુઝિંગ ડિઝીઝ જે છે, સો એની અંદર સિમ્ટમ્સ જે છે બ્લડ પ્રેશર ઇન્ક્રીઝ હશે, ઇન્ફેક્શન જોવા મળશે ક્લાયન્ટમાં, વેટ ઇન્ક્રીઝ થશે, હેર જે છે એ ઇન્ક્રીઝ થઈ જશે, હર્સ્યુઇઝન જે છે જેને કહેવાય. બેલી જે છે તો ટ્રંકલ ઓબેસિટી ક્લાયન્ટમાં જોવા મળશે, એન્ડ બ્રિટલ બોન્સ હશે. કુશિંગ સિન્ડ્રોમ જે છે એમાં પુશ યાદ રાખવાનું, સો પુશની અંદર કુશન, ટ્રંકલ ઓબેસિટી પ્લસ મૂન ફેસ પ્લસ બફેલો હમ્પ. મૂન ફેસ જે છે ક્લાયન્ટનું જોવા મળે છે, ટ્રંકલ ઓબેસિટી જે છે ટ્રંક વાળો જે એરિયા જે છે ત્યાં ઓબેસિટી હશે ક્લાયન્ટમાં, એન્ડ બફેલો હમ્પ જે છે પ્રેઝન્ટ હશે ક્લાયન્ટમાં. અનયુઝ્યુઅલ હેર ગ્રોથ, હર્સ્યુઇઝન જેને કહેવાય, જે ક્લાયન્ટ જે છે એના બોડી પર હેર ગ્રોથ જે છે અનયુઝ્યુઅલી જોવા મળશે. સ્કિન પર્પલ સ્ટ્રેયા, બટરફ્લાય માર્ક્સ જે છે પ્રેઝન્ટ હશે, બીકોઝ જે ટ્રંકલ ઓબેસિટી જે જ્યાં થાય છે તો સ્ટ્રેચ માર્ક્સ જે હોય છે સેમ એના જેવા માર્ક્સ જે છે પ્રેઝન્ટ હશે. એન્ડ સ્કિન જે છે સો સેમ એમાં જે છે એ પર્પલ કલરના સ્ટ્રેયા માર્ક જોવા મળશે. હાઈ શુગર, બ્લડ પ્રેશર એન્ડ વેટ જે છે એ પણ હાઈ જોવા મળશે ક્લાયન્ટમાં. નવું ટ્રીટમેન્ટ જે છે સર્જરી, કટ આઉટ ટ્યુમર, રિમૂવ ઓર્ગન, રિપ્લેસ સ્ટીરોઇડ્સ. નાવ સ્ટીરોઇડ્સ છે એનું લેવલ ઇન્ક્રીઝ થઈ ગયું છે તો સર્જરી જે છે પરફોર્મ કરવામાં આવે, બીકોઝ અહીંયા ટ્રોમા ટ્યુમરના લીધે એન્ડ લંગ કેન્સર જે છે સ્મોલ સેલ લંગ કેન્સરના લીધે કુઝિંગ સિન્ડ્રોમ થવાના ચાન્સીસ છે. સો એટલા માટે જે ટ્યુમર જે છે એને કટ આઉટ કરવામાં આવે છે, ઓર્ગન જે છે એને રિમૂવ કરી દેવામાં આવે, એન્ડ રિપ્લેસમેન્ટ થેરાપી જે છે પ્રોવાઈડ કરવામાં આવે, સ્ટીરોઇડ જે છે રિપ્લેસ કરવામાં આવે. સ્લોલી જે છે સ્ટીરોઇડને ડિક્રીઝ કરવામાં આવે. સો કુઝિંગ સિન્ડ્રોમ એન્ડ એડિસન્સ ડિઝીઝ બંને જે છે ઇમ્પોર્ટન્ટ કન્ડિશન્સ છે. નેક્સ્ટ જે છે રહે તો પ્રાઇમરી હાઇપર એલ્ડોસ્ટેરોનિઝમ, કોન સિન્ડ્રોમ.
Hypersecretion of mineralocorticoids, aldosterone from the adrenal cortex of adrenal gland. Adrenal cortex જે છે એમાંથી મિનરલોકોર્ટિકોઇડ જે છે સિક્રેટ થાય છે. સો એલ્ડોસ્ટેરોન જે છે મિનરલોકોર્ટિકોઇડ્સમાં પ્રેઝન્ટ હશે. એલ્ડોસ્ટેરોનનું હાઇપરસિક્રેશન થાય. નો એલ્ડોસ્ટેરોન જે છે મોસ્ટ કોમનલી સોડિયમ એન્ડ વોટરના રિટેન્શન માટે ઇમ્પોર્ટન્ટ હોય છે. જો જેટલું એક્સેસિવ અમાઉન્ટમાં એલ્ડોસ્ટેરોન જે છે એ સિક્રેટ થશે એટલે એક્સેસિવ અમાઉન્ટમાં સોડિયમ એન્ડ વોટરનું રિટેન્શન થશે એન્ડ પોટેશિયમનું એક્સક્રીશન થશે. સો ક્લાયન્ટની અંદર હાઇપરટેન્શન જોવા મળશે અને હાઇપોકેલેમિક આલ્કલોસિસ જે છે પ્રેઝન્ટ હશે ક્લાયન્ટમાં. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ સિમ્ટમ્સ રિલેટેડ ટુ હાઇપોકેલેમિયા, હાઇપરનેટ્રેમિયા એન્ડ હાઇપરટેન્શન. હાઇપરટેન્શન જે છે એના રિલેટેડ જેટલા સિમ્ટમ્સ હોય, હાઇપરનેટ્રેમિયા એન્ડ હાઇપોકેલેમિયા રિલેટેડ સિમ્ટમ્સ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. હેડેક, ફટીગ, મસલ વીકનેસ, કાર્ડિયાક ડિસરિધમિયા, હાઇપોકેલેમિયા જે છે એના લીધે ડિસરિધમિયાસ પ્રેઝન્ટ હશે ક્લાયન્ટમાં. પેરાસ્થેશિયાસ, ટેટેની પેરાસ્થેશિયાસ એન્ડ ટેટેની જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. નમનેસ જે છે ક્લાયન્ટ ફીલ કરશે. Visual changes, glucose intolerance, elevated serum aldosterone level. Now interventions જે છે vital signs monitoring, particularly blood pressure monitoring કરવું important છે. Monitor potassium and sodium levels, monitor intake and output and urine for specific gravity. Specific gravity માટે urine output જે છે ચેક કરવામાં આવે and intake જે છે ચેક કરવામાં આવે છે. યુરિન જે છે પણ સ્પેસિફિક ગ્રેવિટી માટે ચેક કરવામાં આવે કેટલી સ્પેસિફિક ગ્રેવિટી છે. બીકોઝ ક્લાયન્ટ જે છે એમાં હાઇપરનેટ્રેમિયા છે, વોટર જે છે એનું લેવલ જે છે એ પણ ઇન્ક્રીઝ થશે બીકોઝ વોટરનું એબ્ઝોર્પ્શન જે છે થાય છે. મોનિટર ફોર હાઇપરકેલેમિયા, particularly for clients with impaired renal function or excessive potassium intake, because potassium retaining diuretics and aldosterone antagonists may be prescribed to promote fluid balance and control hypertension. હાઇપરટેન્શનના કંટ્રોલ માટે ફ્લુઇડ બેલેન્સ માટે એલ્ડોસ્ટેરોનનું સિક્રેશન જે છે એક્સેસિવ અમાઉન્ટમાં થાય છે કન્ડિશનમાં. સો એની અગેન્સ્ટમાં જે છે આપણે એલ્ડોસ્ટેરોન એન્ટાગોનિસ્ટ પ્રોવાઈડ કરીએ છીએ. એન્ડ જે વોટર રિટેન્શન, ફ્લુઇડ રિટેન્શન બોડીમાં છે તો એને રિડ્યુસ કરવા માટે ડાયુરેટિક્સ જે છે પ્રોવાઈડ કરવામાં આવે. હવે પોટેશિયમ રિટેનિંગ ડાયુરેટિક્સ હશે સો ક્લાયન્ટની અંદર હાઇપરકેલેમિયા થવાના ચાન્સીસ છે એટલા માટે હાઇપરકેલેમિયા માટે ક્લાયન્ટને મોનિટર કરો. Administer potassium supplement as prescribed to treat hypokalemia. Clients taking potassium retaining diuretics and potassium supplementation are at risk for hyperkalemia. હાઇપોકેલેમિયા જે છે ક્લાયન્ટમાં જે છે પ્રેઝન્ટ હશે સો એની ટ્રીટમેન્ટ માટે આપણે પોટેશિયમ સપ્લિમેન્ટ્સ પ્રોવાઈડ કરીએ છીએ. બટ પોટેશિયમ સપ્લિમેન્ટ્સ જે છે પ્રોવાઈડ કરો પ્લસ પોટેશિયમ રિટેનિંગ ડાયુરેટિક્સ જે છે એ બી પ્રોવાઈડ કરવામાં આવે. સો એવા ક્લાયન્ટ્સ જે છે એ હાઇપરકેલેમિયા થવાના ચાન્સીસ એમનામાં વધારે હોય છે એટલા માટે પોટેશિયમ લેવલ મોનિટર કરવું ઇમ્પોર્ટન્ટ છે. પ્રિપેર ધ ક્લાયન્ટ ફોર એડ્રિનલેક્ટોમી, એડ્રિનલ ગ્લેન્ડ જે છે એનો સર્જિકલી રિમૂવલ માટે ક્લાયન્ટને પ્રિપેર કરો. મેન્ટેન સોડિયમ રિસ્ટ્રિક્શન ઇફ પ્રિસ્ક્રાઇબ પ્રીઓપરેટિવલી પ્રિસ્ક્રાઇબ કર્યું હોય તો સોડિયમ રિસ્ટ્રિક્શન મેન્ટેન રાખવાનું. Administer glucocorticoids preoperatively as prescribed to prevent adrenal hyperfunction and prepare for stress of surgery. ગ્લુકોકોર્ટિકોઇડ જે છે એડમિનિસ્ટર કરવાના પ્રીઓપરેટિવલી. આપણે ઓલરેડી જે બી સ્ટ્રેસવાળી કન્ડિશન થાય એના પહેલાં જ આપણે શું કરીએ છીએ ગ્લુકોકોર્ટિકોઇડ આપી દઈએ છીએ બીકોઝ સર્જરી જે છે એનો સ્ટ્રેસ હશે તો એના લીધે પણ હાઇપોફંક્શનિંગ થઈ શકે છે એડ્રિનલ ગ્લેન્ડનું. એને પ્રિવેન્ટ કરવા માટે પ્રીઓપરેટિવલી we should provide glucocorticoids. Monitor the client for adrenal insufficiency post-operatively. Instruct the client regarding the need for glucocorticoid therapy following adrenalectomy and instruct the client about need to wear medical aid bracelet. Next condition is pheochromocytoma, catecholamine producing tumor usually found in adrenal medulla, but extra adrenal locations include the chest, bladder, abdomen, and brain. Typically is a benign tumor but can be malignant. Now pheochromocytoma જે છે યુઝ્યુઅલી ટ્યુમર હોય છે જે કેટકોલેમાઇનને પ્રોડ્યુસ કરે છે. કેટકોલેમાઇન જે છે એમાં એપિનેફ્રિન એન્ડ નોર એપિનેફ્રિન હોય છે. સો કેટેકોલેમાઇન જે છે એનું પ્રોડક્શન ટ્યુમર્સ કરશે. યુઝ્યુઅલી જે છે એ એડ્રિનલ મેડ્યુલામાં પ્રેઝન્ટ હોય છે. Pheochromocytoma is tumor is usually found in adrenal medulla which tumor produces the catecholamines excessive amountમાં એપિનેફ્રિન એન્ડ નોર એપિનેફ્રિન જે છે એનું સિક્રેશન્સ કરશે. ટિપિકલી ટ્યુમર જે છે બિનાઇન હોય છે બટ મે બી સમટાઇમ્સ મેલિગ્નન્ટ બી હોઈ શકે છે. Now excessive amount of epinephrine and norepinephrine are secreted by the tumor in adrenal medulla.
Diagnostic tests include 24-hour urine collection for fractionated metanephrines and catecholamines and creatinine. So 24-hour urine collection કરવામાં આવે એના બેઝ પરથી ચેક કરવામાં આવે કે કેટેકોલેમાઇન જે છે પ્રેઝન્ટ છે કે નહીં. ક્રિએટિનિનનું લેવલ કેટલું છે એ ચેક કરવા માટે. સર્જિકલ રિમૂવલ ઓફ ધ એડ્રિનલ ગ્લેન્ડ ઇઝ પ્રાઇમરી ટ્રીટમેન્ટ. પ્રાઇમરી ટ્રીટમેન્ટ જે છે સર્જિકલી જે બી એડ્રિનલ ગ્લેન્ડ જે છે રિમૂવ કરી દેવાની, બીકોઝ ટ્યુમર જે છે એ પ્રેઝન્ટ હોય છે ગ્લેન્ડ્સની અંદર એટલા માટે. Symptomatic treatment is initiated if surgical removal is not possible. Primarily, benign tumor હશે તો સર્જિકલી આપણે રિમૂવ કરશું. બટ ઇફ સર્જિકલી ટ્યુમર જે છે રિમૂવ કરવી પોસિબલ નથી, so we will provide symptomatic treatment. The complications associated with pheochromocytoma include hypertensive crisis, hypertensive retinopathy and nephropathy, cardiac enlargement, dysrhythmias, heart failure, myocardial infarction, increased platelet aggregation and stroke. Now, pheochromocytoma છે એની સાથે કઈ કઈ કોમ્પ્લિકેશન્સ એસોસિએટેડ છે. ફિયોક્રોમોસાઇટોમા જે છે એમાં એપિનેફ્રિન અને નોરેપિનેફ્રિન જે છે એનું સિક્રેશન વધારે થાય છે. સો હાઇપર સિક્રેશનના લીધે એપિનેફ્રિન નોરેપિનેફ્રિન એનું જે ફંક્શનિંગ જે છે એ પણ ઇન્ક્રીઝ થઈ જશે. સો હાઇપરટેન્સિવ ક્રાઇસિસ ક્લાયન્ટમાં જોવા મળશે, બીકોઝ એના લીધે બ્લડ પ્રેશર જે છે ઇન્ક્રીઝ થતું હતું. નાઉ બહુ વધારે બ્લડ પ્રેશર જે છે ઇન્ક્રીઝ થશે તો એના લીધે હાઇપરટેન્સિવ ક્રાઇસિસ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. હાઇપરટેન્સિવ રેટાઇનોપેથી એન્ડ નેફ્રોપેથી. હાઇપરટેન્શનના લીધે જે બ્લડ પ્રેશર ઇન્ક્રીઝ થઈ ગયું છે એના લીધે રેટાઇનોપેથી જે છે જોવા મળશે. એન્ડ નેફ્રોપેથી એટલે કિડનીઝ એન્ડ આઈઝ જે છે બંને અફેક્ટેડ થશે. કાર્ડિયાક એન્લાર્જમેન્ટ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. ડિસ્રિથમિયાસ, હાર્ટ ફેલિયર, માયોકાર્ડિયલ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ છે. પ્લેટલેટ એગ્રીગેશન ઇન્ક્રીઝ થઈ જશે. એન્ડ સ્ટ્રોક જે છે એ બી કોમ્પ્લિકેશનની અંદર ઇન્ક્લુડ કરવામાં આવે છે. Death can occur from shock, stroke, renal failure, dysrhythmias, or dissecting aortic aneurysm. So death may be થઈ શકે છે ક્લાયન્ટની ઇફ જો ક્લાયન્ટ જે છે એની કોમ્પ્લિકેશન્સની અંદર ઇફ શોક જે છે એ પ્રેઝન્ટ હોય ફિયોક્રોમોસાઇટોમાના લીધે, સ્ટ્રોક, રિનલ ફેલિયર હોય, ડિસરિધમિયાસ હોય, ઓર aortic aneurysm પ્રેઝન્ટ હોય. ડાયસેક્ટિંગ aortic aneurysm હશે, સો એના લીધે ડેથ થવાના બી ચાન્સીસ છે ક્લિનિકમાં. Assessment findings: paroxysmal or sustained hypertension, severe headache જે છે બહુ વધારે જોવા મળશે. હાઇપરટેન્શન જે છે પ્રેઝન્ટ હશે. પાલ્પિટેશન્સ, ક્લાયન્ટ જે છે એ તમને જ્યારે બી હિસ્ટ્રી કલેક્શન તમે કરશો ત્યારે એવું કહેશે કે એ જે બી જે હાર્ટ રેટ જે છે એમને સંભળાઈ રહી છે, પાલ્પિટેશન જેવું ફીલ થાય કે. ફ્લશિંગ એન્ડ પ્રોફ્યુઝ ડાયફોરેસિસ, ફ્લશિંગ જે છે જોવા મળશે. રેડનેસ જે છે ક્લાયન્ટના બોડી પર જે છે એટલે ફેસ પર જે છે જોવા મળશે. પ્લસ ડાયફોરેસિસ હશે એક્સેસિવ. સ્વેટિંગ જે છે ક્લાયન્ટમાં હશે. પેઇન ઇન ધ ચેસ્ટ ઓર એબ્ડોમેન વિથ nausea and vomiting, heat intolerance, weight loss, tremors, hyperglycemia. Interventions: if pheochromocytoma present હોય so કયા interventions લેવાના. Monitor vital signs, particularly blood pressure and heart rate, because બંને જે છે એ ઇમ્પોર્ટન્ટ વાઇટલ સાઇન્સ જે છે મોનિટર કરવા માટેના. તો બધા વાઇટલ સાઇન્સ તો મોનિટરિંગ કરવાનું, બટ સ્પેસિફિકલી બ્લડ પ્રેશર એન્ડ હાર્ટ રેટ જે છે એને વધારે ફોકસ આપવામાં આવે છે. મોનિટર ફોર hypertensive crisis, monitor for complications that can occur with hypertensive crisis such as stroke, cardiac dysrhythmias and myocardial infarction. હાઇપરટેન્સિવ ક્રાઇસિસ માટે ક્લાયન્ટને મોનિટરિંગ કરવાનું. પ્લસ કોમ્પ્લિકેશન્સ છે કે જે હાઇપરટેન્સિવ ક્રાઇસિસના લીધે જોવા મળે તો એના માટે બી મોનિટરિંગ કરો. સચ એઝ સ્ટ્રોક જે છે એ થઈ શકે છે હાઇપરટેન્સિવ ક્રાઇસિસની અંદર કે હાઇપરટેન્શન છે 140/90 જે છે એના કરતાં વધારે બ્લડ પ્રેશર હશે. ઇન હાઇપરટેન્સિવ ક્રાઇસિસ જે છે સો બ્લડ પ્રેશર જે છે 140/90 કરતાં પણ બહુ વધારે હશે. એટલું બધું બ્લડ પ્રેશર હશે. સો બ્લડ પ્રેશરના લીધે જે બી બ્રેઇન જે છે એની વેસલ્સ જે છે એને ડેમેજ થશે. સેમ હાર્ટ જે છે એને ડેમેજ થાય. સો સ્ટ્રોક જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. કાર્ડિયાક ડિસરિધમિયાસ પ્રેઝન્ટ હશે. માયોકાર્ડિયલ ઇન્ફેક્શન થવાના બી ચાન્સીસ છે. Instruct the client not to smoke, drink caffeine containing beverages or change position suddenly. સડનલી પોઝિશન ચેન્જ નહીં કરવાની ઓર કેફેન કન્ટેનિંગ બેવરેજીસ જે છે એ કન્ઝ્યુમ નહીં કરવાના. સ્મોકિંગ જે છે એ બી અવોઇડ કરવાનું. Prepare to administer alpha adrenergic blocking agents and beta adrenergic blocking agents as prescribed to control hypertension.
Alpha adrenergic blocking agents are started 7 to 10 days before beta adrenergic blocking agents. Alpha adrenergic blocking agents છે એ એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે એન્ડ બીટા adrenergic blocking agents છે એ પ્રોવાઈડ કરવામાં આવે. જે હાઇપરટેન્શન જે છે એને કંટ્રોલ કરવા માટે આલ્ફા adrenergic blocking agents છે એ 7 to 10 days before beta adrenergic blocking agents છે સ્ટાર્ટ કરવામાં આવે. પહેલા આલ્ફા જે છે પ્રોવાઈડ કરવામાં આવે then after beta blocking agents છે પ્રોવાઈડ કરવામાં આવે છે. મોનિટર્ડ સીરમ ગ્લુકોઝ લેવલ બીકોઝ ક્લાયન્ટ જે છે એમાં હાઇપરગ્લાયસેમિયા છે અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સમાં એટલા માટે સીરમ ગ્લુકોઝ લેવલ મોનિટરિંગ કરવું ઇમ્પોર્ટન્ટ છે. પ્રમોટ રેસ્ટ એન્ડ નોન સ્ટ્રેસફુલ એન્વાયરમેન્ટ, પ્રોવાઈડ અ ડાયટ હાઈ ઇન કેલરીઝ, વિટામિન્સ એન્ડ મિનરલ્સ, પ્રિપેર ક્લાયન્ટ ફોર એડ્રિનલેક્ટોમી બીકોઝ એડ્રિનલ જે છે એના મેડ્યુલા જે છે એમાંથી જે છે એ સિક્રેશન થાય છે વધારે એન્ડ ટ્યુમર જે છે ત્યાં પ્રેઝન્ટ છે તો એટલા માટે એડ્રિનલ ગ્લેન્ડ જે છે એને રિમૂવ કરવા માટે ક્લાયન્ટને પ્રિપેર કરો. ફોર ધ ક્લાયન્ટ વિથ pheocytoma, avoid stimuli that can precipitate a hypertensive crisis such as increased abdominal pressure and abdominal palpation. Pheochromocytoma વાળા ક્લાયન્ટ્સ હોય સો એમાં સ્ટિમ્યુલાઇઝ હોય કે જે હાઇપરટેન્સિવ ક્રાઇસિસ જે છે એને પ્રિસિપિટેટ કરી શકે છે કે એવા સ્ટિમ્યુલાઈના લીધે હાઇપરટેન્સિવ ક્રાઇસિસ જે છે થવાના ચાન્સીસ ઇન્ક્રીઝ થઈ જાય છે એને જે છે અવોઇડ કરવાના. ફોર એક્ઝામ્પલ એબડોમિનલ પ્રેશર જે છે ઇન્ક્રીઝ થઈ જશે સો એના લીધે હાઇપરટેન્સિવ ક્રાઇસિસ જોવા મળે ક્લાયન્ટમાં. એબડોમિનલ પાલ્પેશન કરવામાં આવે તો એના લીધે પણ હાઇપરટેન્સિવ crisis જે છે precipitate થશે. So for the client with pheochromocytoma, avoid stimuli that can precipitate a hypertensive crisis such as increased abdominal pressure and abdominal palpation. Now clinical judgment છે, take action. Scenario આપેલો છે, client with pheochromocytoma suddenly develops a severe headache, dizziness, blur vision. Nurse checks the client's vital signs and notes that the client's respiratory rate is 28 breaths per minute and client is Hispanic. The blood pressure is 220 by 140 mmHg. Hypertensive crisis જે છે clientમાં present છે because headache, dizziness and blur vision છે and blood pressure જે છે 220 by 140 mmHg છે. The nurse analyzes this cues, determines that client is developing hypertensive crisis and takes the following actions. Nurse જે છે એને જે છે અસેસમેન્ટ કરીને ફાઇન્ડ આઉટ કરી દીધું કે આ ક્યુઝ જે છે સેના છે સો હાઇપરટેન્સિવ ક્રાઇસિસ જે છે ક્લાયન્ટમાં ડેવલપ થયેલું છે. એક્શન્સ જે છે કયા કયા લેવાના? ફર્સ્ટલી પ્લેસ ધ ક્લાયન્ટ ઇન સેમિફાલોર પોઝિશન બીકોઝ ક્લાયન્ટ જે છે ડિસ્પેનિક છે તો એટલા માટે સેમિફાલોર પોઝિશન પ્રોવાઈડ કરો. નોટિફાઈઝ ધ પ્રાઇમરી હેલ્થ કેર પ્રોવાઈડર, પ્રિપેર ટુ એડમિનિસ્ટર ઓક્સિજન, સ્ટાર્ટ intravenous infusion of 0.9% normal saline and infuses it slowly to prevent fluid overload. IV fluid જે છે સ્ટાર્ટ કરી દેવામાં આવે એન્ડ સ્લોલી જે છે ઇન્ફ્યુઝન કરવામાં આવે ઓવરલોડ ના થઈ જાય એટલા માટે બીકોઝ ઇફ ઓવરલોડ થશે તો ફર્ધર જે છે બ્લડ પ્રેશર જે છે એમાં ઇન્ક્રીઝ થશે તો એના લીધે ઓલરેડી હાઇપરટેન્સિવ ક્રાઇસિસ છે બ્લડ પ્રેશર ઇઝ ઇન્ક્રીઝડ સો એટલા માટે જે બી IV fluids પ્રોવાઈડ કરીએ છીએ એને સ્લોલી જે છે પ્રોવાઈડ કરવાના. એડમિનિસ્ટર્ડ intravenous medications to lower blood pressure. Blood pressure જે છે એને લો કરવા માટે intravenous medications જે છે એ પ્રોવાઈડ કરવામાં આવે. Monitors the blood pressure frequently for a response and monitors for complication. Blood pressure જે છે એને ડિક્રીઝ કરવા માટે મેડિકેશન્સ પ્રોવાઈડ કર્યા પછી જે ફ્રિકવન્ટલી જે છે બ્લડ પ્રેશર મોનિટરિંગ કરવામાં આવે ચેક કરવા માટે કે મેડિકેશન જે છે તો એ પ્રોવાઈડ કર્યા પછી રિસ્પોન્સ શું છે પર કોમ્પ્લિકેશન્સ પ્રેઝન્ટ છે કે નહીં આઈડેન્ટિફાઈ કરવા માટે ફ્રિકવન્ટલી બ્લડ પ્રેશર મોનિટરિંગ કરવામાં આવે છે. 2 to 3 minutes નો બ્રેક લઈ. So next topic is adrenalectomy. Adrenalectomy surgical removal of an adrenal gland. Totally જે adrenal gland જે છે એ રિમૂવ કરી દેવામાં આવે સર્જિકલી. Now lifelong glucocorticoid and mineralocorticoid replacement is necessary with bilateral adrenalectomy. With both side જે છે બંને સાઈડની adrenal gland જે છે રિમૂવ કરવામાં આવે સર્જિકલી. સો રિપ્લેસમેન્ટ માટે ગ્લુકોકોર્ટિકોઇડ મિનરલોકોર્ટિકોઇડ છે લાઇફલોંગ રિપ્લેસમેન્ટ થેરાપી પ્રોવાઈડ કરવામાં આવે. ટેમ્પરરી ગ્લુકોકોર્ટિકોઇડ રિપ્લેસમેન્ટ યુઝ્યુઅલી અપ ટુ
2 years is necessary after a unilateral adrenalectomy. If ખાલી one side જે છે એની એડ્રિનલ ગ્લેન્ડ જે છે રિમૂવ કરવામાં આવે, અનધર સાઇડ જે છે એ ઓકે છે એડ્રિનલ ગ્લેન્ડ, એમાં કોઈ પ્રોબ્લેમ નથી, તેને રિમૂવ નથી કરવાની. સો યુનિલેટરલ એડ્રિનલેક્ટોમી પરફોર્મ કરી હોય તેવા ક્લાયન્ટ્સની અંદર ટેમ્પરરી ગ્લુકોકોર્ટિકોઇડ રિપ્લેસમેન્ટ થેરાપી પ્રોવાઈડ કરવામાં આવે. યુઝ્યુઅલી અપ ટુ 2 years સુધી જે છે થેરાપી પ્રોવાઈડ કરવામાં આવે. Catecholamine levels drop as a result of surgery, which can result in cardiovascular collapse, hypotension, and shock. And the client needs to be monitored closely. Catecholamines જે છે એનું લેવલ બી ડ્રોપ થઈ જશે because adrenal gland જે છે એને ટોટલી રિમૂવ કરીએ છીએ. સો એના લીધે કાર્ડિયોવાસ્ક્યુલર કોલેપ્સ થવાના ચાન્સીસ છે ક્લાયન્ટમાં, હાઇપોટેન્શન હશે, શોક પ્રેઝન્ટ હશે. ક્લાયન્ટ જે છે એમને ક્લોઝલી મોનિટર કરવું ઇમ્પોર્ટન્ટ છે. Hemorrhage also can occur because of the high vascularity of adrenal glands. Hemorrhage જે છે મે બી થઈ શકે છે. પ્રીઓપરેટિવ ઇન્ટરવેન્શન્સ એડ્રેનલેક્ટોમી જે છે પરફોર્મ કરવાની હોય, સર્જિકલ પ્રોસિજર. સો એમાં પ્રીઓપરેટિવ ઇન્ટરવેન્શન્સ જે છે મોનિટર ઇલેક્ટ્રોલાઇટ લેવલ્સ એન્ડ કરેક્ટ ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સીસ. ઇલેક્ટ્રોલાઇટ લેવલ મોનિટરિંગ ઇઝ ઇમ્પોર્ટન્ટ એન્ડ ઇફ એમાં કોઈ ઇમ્બેલેન્સ હોય તો એને કરેક્શન કરવામાં આવે. અસેસ ફોર ડિસ્લિથેમિયાસ, મોનિટર ફોર હાઇપરગ્લાઇસેમિયા, પ્રોટેક્ટ ધ ક્લાયન્ટ ફ્રોમ ઇન્ફેક્શન્સ. ડિસ્લિથેમિયાસ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરો. હાઇપરગ્લાઇસેમિયા, બ્લડ ગ્લુકોઝ લેવલ જે છે ક્લોઝલી મોનિટર કરવામાં આવે. ઇન્ફેક્શન જે છે એની અગેન્સ્ટમાં પ્રોટેક્ટ કરવાનું ક્લાયન્ટ, પ્લસ એડમિનિસ્ટર ગ્લુકોકોર્ટિકોઇડ્સ એઝ પ્રિસ્ક્રાઇબ, એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન કોર્ટિકોઇડ્સ જે છે પ્રોવાઈડ કરવામાં આવે. પોસ્ટ ઓપરેટિવ ઇન્ટરવેન્શન્સ, મોનિટર વાઇટલ સાઇન્સ, monitor intake and output. If the urinary output is lower than 30 ml per hour, notify the PHCP or nephrologist because this may result in acute kidney injury and indicate impending shock. If intake output monitoring કરવામાં યુરિન આઉટપુટ જે છે એ 30 ml પર અવર કરતાં લોઅર છે, ડિક્રીઝ થઈ ગયો છે, સો ઇન્ડિકેટ કરે છે કે એક્યુટ કિડની ઇન્જુરીઝ જે છે એ બી પ્રેઝન્ટ છે ક્લાયન્ટમાં. ઓર it also indicates impending shock. Immediately PHCP જે છે or nephrologist જે છે એમને નોટિફાઈ કરવાનું. Monitor weight daily, monitor electrolyte and serum glucose level, monitor for signs of hemorrhage and shock, particularly during first 24 to 48 hours. Electrolyte and serum glucose level જે છે મોનિટરિંગ કરવામાં આવે. એન્ડ હેમરેજ એન્ડ શોક જે છે એના માટે ક્લોઝલી મોનિટરિંગ કરવામાં આવે, પર્ટિક્યુલરલી જે ફર્સ્ટ 24 to 48 hours હોય છે આફ્ટર સર્જરી. સો એ જે 24 to 48 hours જે છે એમાં હેમરેજ માટે એન્ડ શોક માટે મોનિટરિંગ કરવામાં આવે. મોનિટર ફોર મેનિફેસ્ટેશન્સ ઓફ એડ્રિનલ ઇન્સફિશિયન્સી. એડ્રિનલ ઇન્સફિશિયન્સીસના સાઇન એન્ડ સિમ્ટમ્સ પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરવામાં આવે. એન્ડ અસેસ ડ્રેસિંગ ફોર ડ્રેનેજ. સર્જિકલ સાઇડ જે છે સો એના પર ડ્રેસિંગ અપ્લાય કરેલો છે. ડ્રેસિંગ જે છે એમાં કોઈ ડ્રેનેજ પ્રેઝન્ટ છે કે નહીં એના માટે અસેસમેન્ટ કરવામાં આવે. મોનિટર ફોર પેરાલિટિક ઇલિયસ. પેરાલિટિક ઇલિયસ માટે બી ચેક કરવામાં આવે ક્લાયન્ટને. એડમિનિસ્ટર IV fluids as prescribed to maintain blood volume. આફ્ટર સર્જરી IV fluids જે છે એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે બ્લડ વોલ્યુમ જે મેન્ટેન રાખવા માટે. એડમિનિસ્ટર ગ્લુકોકોર્ટિકોઇડ એન્ડ મિનરલોકોર્ટિકોઇડ as prescribed. Administer pain medication as prescribed. Provide pulmonary interventions to prevent atelectasis, coughing and deep breathing, incentive spirometry, splinting of incision. પલ્મોનરી ઇન્ટરવેન્શન્સ જે છે એ પ્રોવાઈડ કરવામાં આવે એટિલેક્ટેસિસ ના થાય એના માટે, એને પ્રિવેન્ટ કરવા માટે. કફિંગ એન્ડ ડીપ બ્રીથિંગ કરવામાં આવે. સો કફિંગ એન્ડ ડીપ બ્રીથિંગ એક્સરસાઇઝ કરવાની, પ્લસ ઇન્સેન્ટિવ સ્પાયરોમેટ્રીનો યુઝ કરવામાં આવે. એન્ડ ઇન્સિઝન જે છે એને સ્પ્લિન્ટિંગ કઈ રીતે કરવાનું કે જ્યારે બી ક્લાયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરવાના કે જે ઇન્સિઝન સાઇડ જે છે એને સ્પ્લિન્ટ કરીને રાખે, બિકોઝ ઇફ મુવમેન્ટ બહુ વધારે થશે તો સર્જિકલ સાઇડ જે છે એમાં સુચર્સ જે છે એને ડેમેજ થશે. Instruct the client in the importance of hormone replacement therapy, including surgery. Hormone replacement therapy જે છે એ ઇમ્પોર્ટન્ટ કેમ છે એના પર ઇન્સ્ટ્રક્શન્સ આપો ક્લાયન્ટને, બિકોઝ ક્લાયન્ટ જે છે એમને એજ્યુકેશન પ્રોવાઈડ કરવામાં આવે કે એડ્રિનલ ગ્લેન્ડ જે છે ટોટલી રિમૂવ કરવામાં આવે છે. એડ્રિનલ ગ્લેન્ડ રિમૂવ થશે તો એના લીધે થઈને આપણે ગ્લુકોકોર્ટિકોઇડ જે છે રિપ્લેસમેન્ટ માટે પ્રોવાઈડ કરીએ છીએ. તો કેમ ઇમ્પોર્ટન્ટ છે instructions provide karo. Instruct the client regarding signs and symptoms of complications such as under replacement and over replacement of hormones. Client જે છે
નાઉ ઇફ યુનિલેટરલી હશે તો 2 years સુધી ગ્લુકોકોર્ટિકોઇડ પ્રોવાઈડ કરવામાં આવે, એન્ડ બાયોલેટરલી હશે તો લાઈફ લોંગ જે છે એ ગ્લુકોકોર્ટિકોઇડ એન્ડ મિનરલોકોર્ટિકોઇડ રિપ્લેસમેન્ટ થેરાપી પ્રોવાઈડ કરવામાં આવે છે. સો ક્લાયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો કે ઇફ મેડિકેશન જે છે એટલે રિપ્લેસમેન્ટ માટે જે કોર્ટિકોઇડ્સ પ્રોવાઈડ કરે છે એ અંડર રિપ્લેસમેન્ટ થયું હશે એનું, તો કઈ કઈ કોમ્પ્લિકેશન્સ જે છે થશે, સાઇન એન્ડ સિમ્ટમ્સ કયા કયા હશે, અને ઇફ ઓવર રિપ્લેસમેન્ટ હશે હોર્મોન્સ જે છે એનું, તો એના લીધે કયા કોમ્પ્લિકેશન્સ થશે, એની સાયન્સ કઈ છે, સાઇન એન્ડ સિમ્ટમ્સ કયા કયા છે. Instead of the client regarding the need to wear a medical aid bracelet, મેડિકલ બ્રેસલેટ જે છે એ નીડે છે કે એને વેર કરવું ઇમ્પોર્ટન્ટ છે, એના પર ઇન્સ્ટ્રક્શન્સ આપો ક્લાયન્ટને. એડિનલ ગ્લેન્ડ જે છે એના જેટલા બી ડિઝીઝ કન્ડિશન્સ છે અહીંયા ફિનિશ થાય છે, કે એડિસન્સ ડિઝીઝ, એડિસોનિયન ક્રાઇસિસ, કુસિંગ સિન્ડ્રોમ, કુસિંગ ડિઝીઝ. દેન આફ્ટર જે છે કે કોન્સ સિન્ડ્રોમ જે છે પ્રેઝન્ટ બધું ફિયોક્રોમોસાઇટોમાં એડિનલેક્ટોમી પરફોર્મ કરવામાં આવે, જે એડિનલ ગ્લેન્ડની અંદર પ્રોબ્લેમ્સ હોય, ટ્યુમર્સ હોય તો પછી એડિનલ ગ્લેન્ડ જે છે સર્જિકલી રિમૂવ કરવામાં આવે. નેક્સ્ટ જે છે થાઇરોઇડ ગ્લેન્ડ પ્રોબ્લેમ. થાઇરોઇડ ગ્લેન્ડ જે છે સો એના સિક્રેશન્સની અંદર એટલે કે કયા કયા હોર્મોન પ્રોડક્શન કરે છે, તો થાઇરોકેલ્સિટોનિન, T3 એન્ડ T4 જે છે એનું પ્રોડક્શન કરે છે થાઇરોઇડ ગ્લેન્ડ જે છે. જનરલી જે મેટાબોલિઝમ જે છે એના માટે ઇમ્પોર્ટન્ટ છે થાઇરોઇડ ગ્લેન્ડ. Hypothyroidism, hypothyroid state resulting from hyposecretion of thyroid hormones and characterized by a decreased rate of body metabolism. થાઇરોઇડ ગ્લેન્ડ જે છે સો એના જે બી હોર્મોન્સ જે છે એનું હાઇપોસિક્રેશન થશે, પ્લસ જે બોડી મેટાબોલિઝમનો રેટ જે છે ડિક્રીઝ થશે, એના પરથી આઈડેન્ટિફાઈ થાય કે હાઇપોથાઇરોઇડિઝમ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ છે. The T4 is low and TSH is elevated. Thyroid stimulating hormone જે છે elevated હશે, but T4 જે છે એ low હશે. In primary hypothyroidism, the source of dysfunction is the thyroid gland, and the thyroid cannot produce the necessary amount of hormone. In secondary hypothyroidism, the thyroid is not being stimulated by the pituitary to produce hormones. Now, two types છે, primary hypothyroidism and secondary hypothyroidism. એ primary hypothyroidism હશે, so જે ગ્લેન્ડ ઇટ સેલ્ફ જે છે એ પ્રોપર ફંક્શન નથી કરતી, થાઇરોઇડ ગ્લેન્ડ જે છે એનું ડિસફંક્શન જોવા મળશે, એટલે થાઇરોઇડ ગ્લેન્ડ જે છે એની જાતે જ જે છે નેસેસરી અમાઉન્ટનો હોર્મોન જે છે પ્રોડક્શન નથી કરતી. સેકન્ડરી હાઇપોથાઇરોઇડિઝમ હશે, સો એની અંદર થાઇરોઇડ ગ્લેન્ડ જે છે એ પ્રોબ્લેમ નથી, એનો પ્રોબ્લેમ જે છે પિટ્યુટરી ગ્લેન્ડની અંદર હશે, બીકોઝ પિટ્યુટરી જે છે એ જે હોર્મોન પ્રોડક્શન કરે છે, તો એ હોર્મોન જે છે એ ઇનફ અમાઉન્ટમાં એનું પ્રોડક્શન નહીં થાય, એના લીધે જે છે એ થાઇરોઇડ ગ્લેન્ડ સ્ટિમ્યુલેટ નહીં થાય, થાઇરોઇડ સ્ટિમ્યુલેટ નહીં થાય, તો એના લીધે જે છે એ હોર્મોન્સ જે છે એનું સિક્રેશન નહીં થાય. હાઇપોથાઇરોઇડિઝમ જે છે તો એના સાઇન એન્ડ સિમ્ટમ્સ કયા કયા હશે, લેથાર્જી એન્ડ ફટીગ. ક્લાયન્ટ જે છે એ લેથાર્જી હશે, ફટીગ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે, વીકનેસ, મસલ એક એન્ડ પેરાસ્થેશિયસ. નમનેસ જે છે એ એક્સ્ટ્રીમિટીઝની અંદર ફીલ થશે, પેરાસ્થેશિયસ જે છે એમાં નમનેસ ફીલ થાય, વીકનેસ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે, એન્ડ મસલ એક. ઇન્ટોલરન્સ ટુ કોલ્ડ, ક્લાયન્ટ જે છે કોલ્ડને ટોલરેટ નહીં કરી શકે. વેઇટ ગેઇન, ડ્રાય સ્કિન એન્ડ હેર એન્ડ લોસ ઓફ બોડી હેર. ડ્રાય સ્કિન હશે એન્ડ હેર જે છે એ બી ડ્રાય હશે, પ્લસ બોડી હેર જે છે એનું લોસ થશે. બ્રેડિકાર્ડિયા જે છે પ્રેઝન્ટ હોય હાઇપોથાઇરોઇડિઝમમાં, કોન્સ્ટિપેશન વિલ બી ધેર. જનરલાઇઝ પફીનેસ એન્ડ એડિમા અરાઉન્ડ ધ આઈઝ એન્ડ ફેસ, મેક્ઝેડેમા કહેવાય છે એને. સો જનરલાઇઝ પફીનેસ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે, એડિમા જે છે પ્રેઝન્ટ હશે, આઈઝ જે છે એના અરાઉન્ડમાં એન્ડ ફેસ જે છે એના અરાઉન્ડમાં જે છે એ તમને પફીનેસ જોવા મળશે. Forgetfulness and loss of memory, menstrual disturbances, goiter may or may not be present. Goiter જે છે મે બી પ્રેઝન્ટ હોય હાઇપોથાઇરોઇડિઝમમાં, ઓર મે બી પ્રેઝન્ટ ના હોય. કાર્ડિયાક એન્લાર્જમેન્ટ, ટેન્ડન્સી ટુ ડેવલપ હાર્ટ ફેલિયર. હાઇપોથાઇરોઇડિઝમ હશે, સો એમાં કાર્ડિયાક એન્લાર્જમેન્ટ ક્લાયન્ટમાં જોવા મળશે, પ્લસ હાર્ટ ફેલિયર થવાના ચાન્સીસ જે છે એ ઇન્ક્રીઝ થઈ જશે ક્લાયન્ટમાં. પ્રી-ઓપરેટિવ ઇન્ટરવેન્શન્સ, તો થાઇરોઇડ જે છે એમાં થાઇરોઇડ ગ્લેન્ડમાં પ્રોબ્લેમ છે, તો પ્રી-ઓપરેટિવ ઇન્ટરવેન્શન્સ જે છે એમાં monitor electrolyte levels and correct electrolyte imbalance, assess for dyslipidemias, monitor for hyperglycemia, protect client from infection, administer glucocorticoid as prescribed.
Just a minute. વચ્ચેનું સ્કીપ થઈ ગયું ને ઇન્ટરવેન્શન. Okay. So interventions જે છે એમાં monitor vital signs including heart rate and rhythm. હાઇપોથાઇરોઇડિઝમ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હોય છે. સો બ્રેડિકાર્ડિયા જે છે પ્રેઝન્ટ હોય છે ક્લાયન્ટમાં, એટલા માટે વાઇટલ સાઇન્સ મોનિટરિંગ કરવાનું, પ્લસ હાર્ટ રેટ જે છે એ એન્ડ રિધમ જે છે એ ચેક કરવામાં આવે. એડમિનિસ્ટર્ડ થાઇરોઇડ રિપ્લેસમેન્ટ, લિવોથાઇરોક્સિન સોડિયમ ઇઝ મોસ્ટ કોમનલી પ્રિસ્ક્રાઇબ. થાઇરોઇડ રિપ્લેસમેન્ટ થેરાપી જે છે પ્રોવાઈડ કરવામાં આવે. એન્ડ લિવોથાઇરોક્સિન જે છે કોમન મેડિકેશન છે, લિવોથાઇરોક્સિન સોડિયમ, જે હાઇપોથાઇરોઇડિઝમના ક્લાયન્ટમાં પ્રોવાઈડ કરવામાં આવે. Instruct the client about thyroid replacement therapy and about the clinical manifestations of both hypothyroidism and hyperthyroidism related to under replacement or over replacement of hormone. હોર્મોનલ થેરાપી જે છે એટલે રિપ્લેસમેન્ટ થેરાપી પ્રોવાઈડ કરવામાં આવે છે. તો ક્લાયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો. હાઇપોથાઇરોઇડિઝમ જે છે એના ક્લિનિકલ મેનિફેસ્ટેશન્સ કયા કયા છે, એન્ડ હાઇપરથાઇરોઇડિઝમના ક્લિનિકલ મેનિફેસ્ટેશન, બીકોઝ અંડર રિપ્લેસમેન્ટ ઓર ઓવર રિપ્લેસમેન્ટ થઈ જાય મે બી સમટાઈમ્સ હોર્મોન જે છે એનું, તો કયા સાઇન એન્ડ સિમ્ટમ્સ પ્રેઝન્ટ હોઈ શકે છે એના પર ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ આપો. Instruct the client in a diet low in calories, cholesterol, and saturated fat. Discuss a daily exercise program such as walking. ડાયટ જે છે તો ડાયટ જે છે એના રિગાર્ડિંગ ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો કે લો કેલરી ડાયટ, કોલેસ્ટેરોલ જે છે લો હોવું જોઈએ, પ્લસ સેચ્યુરેટેડ ફેટ જે છે લો અમાઉન્ટમાં જે છે લેવાનું. એન્ડ ડેલી એક્સરસાઇઝ પ્રોગ્રામ જે છે એ ડિસ્કશન કરવાનું. અસેસ ક્લાયન્ટ ફોર કોન્સ્ટિપેશન, પ્રોવાઈડ રવેજ એન્ડ ફ્લુઇડ્સ ટુ પ્રિવેન્ટ કોન્સ્ટિપેશન. કોન્સ્ટિપેશન જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હતું તો એના પ્રિવેન્શન માટે જે છે ફ્લુઇડ્સ પ્રોવાઈડ કરવાના. પ્રોવાઈડ અ વોર્મ એન્વાયરમેન્ટ ફોર ધ ક્લાયન્ટ, બીકોઝ ક્લાયન્ટ જે છે એમાં કોલ્ડ જે છે એનું ઇન્ટોલરન્સ હોય છે, કોલ્ડ જે છે એને ટોલરેટ નહીં કરી શકે, તો એટલા માટે વોર્મ એન્વાયરમેન્ટ ક્લાયન્ટને પ્રોવાઈડ કરવામાં આવે. એન્ડ અવોઇડ સેડેટિવ્સ એન્ડ ઓપિયોઇડ્સ, એનાલ્જેસિક્સ, because of increased sensitivity to these medications may precipitate myxedema coma. Sedatives જે છે એને અવોઇડ કરવાના. ઓપિયોઇડ એનાલ્જેસિક્સ જે છે એને અવોઇડ કરો, બીકોઝ સેડેટિવ્સ એન્ડ ઓપિયોઇડ એનાલ્જેસિક્સ જે છે એના લીધે સેન્સિટિવિટી ઇન્ક્રીઝ થઈ જશે, એન્ડ બીકોઝ ઓફ ધીસ મેડિકેશન્સ મેક્સિડેમા કોમા થવાના ચાન્સીસ જે છે વધારે છે. Monitor for overdose of thyroid medications characterized by tachycardia, chest pain, restlessness, nervousness, and insomnia. Instruct the client to report episodes of chest pain or other signs of overdose immediately. Overdose થઈ જશે મેડિકેશન જે છે એનું, તો ટેકીકાર્ડિયા પ્રેઝન્ટ હશે, ચેસ્ટ પેઇન, રેસ્ટલેસનેસ એન્ડ નર્વસનેસ ક્લાયન્ટમાં જોવા મળશે, ઇન્સોમિયા જે છે પ્રેઝન્ટ હશે. નેક્સ્ટ જે છે મેક્ઝેડિમા કોમા. મેક્ઝેડિમા જે છે જે જનરલાઇઝ એડિમા જે છે ફેસની ઉપર જોવા મળે છે, જે ફેસ જે છે પફીનેસ એમાં જોવા મળશે, આઈઝ જે છે એના અરાઉન્ડમાં
edema present હોય છે. Myxedema coma is a rare but serious disorder that results from persistently low thyroid production. Persistently જે છે એ constantly low thyroid production થતું હોય, so એના લીધે myxedema coma થશે, which is serious and rare condition. Coma can be precipitated by acute illness, rapid withdrawal of thyroid medication, anesthesia and surgery, hypothermia, or the use of sedatives and opioid analgesics. Coma જે છે સો એ શેનાથી પ્રિસિપિટેટ થશે? ફર્સ્ટલી એક્યુટ ઇલનેસ હોય કોઈ, ઓર રેપિડલી જે છે એ વિડ્રોલ થાઇરોઇડ મેડિકેશન્સનું કર્યું હોય કે અબ્રપ્ટલી જે છે એ સ્ટોપ કરી દીધી, કાં તો પછી રેપિડ વિડ્રોલ થયું, એનેસ્થેશિયા એન્ડ સર્જરી, હાઇપોથર્મિયા જે છે એના લીધે બી થવાના ચાન્સીસ છે. એન્ડ સેડેટિવ્સ ઓપિયોઇડ એનાલ્જેસિક જે છે એનો યુઝ કર્યો હશે, સો એને તે myxedema coma પ્રેઝન્ટ હશે. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ: હાઇપોટેન્શન, બ્રેડિકાર્ડિયા, hypothermia, hyponatremia, hypoglycemia, generalized edema, respiratory failure and coma. બધું જે છે ડિક્રીઝ થતું દેખાય છે. સો બ્લડ પ્રેશર વિલ બી ડિક્રીઝ, બ્રેડિકાર્ડિયા, હાર્ટ રેટ ડિક્રીઝ થશે, હાઇપોથર્મિયા, ટેમ્પરેચર વિલ બી ડાઉન એન્ડ હાઇપોનેટ્રેમિયા, સોડિયમ લેવલ જે છે ડિક્રીઝ થાય છે, હાઇપોગ્લાયસેમિયા, ગ્લુકોઝ લેવલ ડિક્રીઝ થાય, જનરલાઇઝ એડિમા ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે, રેસ્પિરેટરી ફેલિયર હશે, એન્ડ લાસ્ટલી કોમા જે છે એ બી અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સમાં પ્રેઝન્ટ હશે. ઇન્ટરવેન્શન્સ: રેસ્પિરેટરી ફેલિયર જે છે એના સાઇન એન્ડ સિમ્પટમ્સ પ્રેઝન્ટ હોય છે, સો એટલા માટે મેન્ટેન અ પેટન્ટ એરવે, ઇન્સ્ટિટ્યૂટ એસ્પિરેશન પ્રિકોશન જે છે એને ઇન્સ્ટિટ્યૂટ કરવાના, એસ્પિરેશન ના થાય એનું, એના માટે ક્લોઝલી મોનિટર કરવાનું ક્લાયન્ટને. એડમિનિસ્ટર IV ફ્લુઇડ્સ, નોર્મલ ઓર હાઇપરટોનિક સલાઇન એઝ પ્રિસ્ક્રાઇબ. IV ફ્લુઇડ જે છે એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે, જનરલાઇઝ એડીમાં હોય છે એટલા માટે હાઇપરટોનિક સલાઇન જે છે એ પ્રોવાઇડ કરવામાં આવે છે એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન. Administer levothyroxine sodium intravenously as prescribed. Thyroid hormone જે છે લેવલ ડિક્રીઝ થઈ ગયું છે, સો એટલા માટે levothyroxine sodium પ્રોવાઇડ કરવામાં આવે. એન્ડ administer corticosteroids as prescribed. Assess client's temperature. અવરલી ટેમ્પરેચર ચેક કરવામાં આવે because hypothermia present છે ક્લાયન્ટમાં. Monitor blood pressure frequently because of hypotension and keep client warm. Monitor for changes in mental status. Monitor electrolyte and glucose level. Electrolyte level, sodium level જે છે એમાં ચેક કરવામાં આવે, and glucose level ચેક કરવામાં આવે છે, પ્લસ mental status changes જે છે એ પણ મોનિટર કરવામાં આવે because hyponatremia જે છે, so because of hyponatremia એના સાઇન એન્ડ સિમ્પટમ્સમાં આવે છે કે મેન્ટલ સ્ટેટસ ચેન્જીસ થાય છે, પ્લસ કન્ફ્યુઝન ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હોય છે, એટલા માટે મેન્ટલ સ્ટેટસ જે છે ક્લોઝલી મોનિટર કરવામાં આવે. Next is hyperthyroidism. Hyperthyroidism state resulting from hypersecretion of thyroid hormones T3 and T4, characterized by an increased rate of body metabolism. Metabolism rate જે છે બોડીનો ઇન્ક્રીઝ થઈ ગયો હશે, સો એને લીધે હાઇપરથાઇરોઇડિઝમ સ્ટેટ જે છે એમાં T3 and T4 નું લેવલ ઇન્ક્રીઝ થઈ ગયું છે, હાઇપર સિક્રેશન જોવા મળશે. A common cause is Graves' disease, also known as toxic diffuse goiter. કોમન કોઝ જે છે એ ગ્રેવ્સ ડિઝીઝ છે, જેને ટોક્સિક ડિફ્યુઝ goiter બી કહેવાય. ક્લિનિકલ મેનિફેસ્ટેશન્સ આર રેફર ટુ એઝ થાઇરોટોક્સિકોસિસ. ક્લિનિકલ મેનિફેસ્ટેશન જે છે સો એને થાઇરોટોક્સિકોસિસ કહેવાય. T3, T4 usually elevated and TSH level is low. હાઇપોથાઇરોઇડિઝમ જે છે એમાં T3, T4 જે છે એ રિડ્યુસ હતા, એનું લેવલ જે છે એ ડાઉન હતું, જ્યારે TSH નું લેવલ જે છે એ ઇન્ક્રીઝ હતું. ઇન હાઇપરથાઇરોઇડિઝમ T3 and T4 will be elevated and TSH level will be down. Hyperthyroidism જે છે એના સાઇન એન્ડ સિમ્પટમ્સ છે, personality changes such as irritability, agitation and mood swings જે છે ક્લાયન્ટમાં જોવા મળશે. Nervousness and fine tremors of the hands. Nervousness જે છે ક્લાયન્ટમાં વધારે હશે, હેન્ડ્સ જે છે એમાં ફાઇન ટ્રેમર્સ જોવા મળશે. કોઈ બી વસ્તુ જે છે એને ઓબ્જેક્ટને હોલ્ડ કરવા જશે તો એ વખતે ટ્રેમર્સ જે છે તમને આઈડેન્ટિફાઈ થશે. વીકનેસ, મસલ એક, પેરેસ્થેશિયાસ જે છે પ્રેઝન્ટ હશે. હીટ ઇન્ટોલરન્સ હશે ક્લાયન્ટની અંદર. વેઇટ લોસ હાઇપરથાઇરોઇડિઝમ વાળા ક્લાયન્ટમાં હશે, બીકોઝ મેટાબોલિઝમ રેટ જે છે એ હાઈ છે, એટલે જેટલું બી ફૂડ કન્ઝ્યુમ કરે છે તો એનું મેટાબોલિઝમ જે છે બહુ જલ્દી થઈ જશે, એટલે વેઇટ લોસ ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. સ્મૂથ સોફ્ટ સ્કિન એન્ડ હેર જે છે એ બી સ્મૂથ એન્ડ સોફ્ટ હશે. Palpitations, cardiac dysrhythmias such as tachycardia or atrial fibrillation જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. પાલ્પિટેશન હશે,
થાઇરોઇડિઝમ વાળા ક્લાયન્ટમાં કાર્ડિયાક ડિસરિધમિયાસ ટેકિકાર્ડિયા હશે, જેમાં ડિસરિધમિયાસ જે છે એમાં તો એટ્રિયલ ફિબ્રિલેશન બી પ્રેઝન્ટ હોય ઓર જે પલ્સ રેટ જે છે હાર્ટ રેટ જે છે એ બી ઇન્ક્રીઝ જોવા મળશે. ડાયરિયા જે છે હાઇપરથાઇરોઇડિઝમ વાળા ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે, સો એના લીધે બી વેઇટ લોસ થતું હોય છે. પ્રોટ્રુડિંગ આઈબોલ્સ એક્ઝોપ્થેલ્મોસ મે બી પ્રેઝન્ટ. આઈબોલ્સ જે છે એનું પ્રોટ્રુઝન જોવા મળશે, એટલે કે આઈબોલ્સ જે છે એની જે ઓર્બિટલ કેવિટી જે છે એનાથી બહારની સાઈડ જે છે એ તમને પ્રોટ્રુડ થયેલા જોવા મળશે, જેને એક્ઝોપ્થેલ્મોસ કહેવાય. ડાયફોરેસિસ એક્સેસિવ અમાઉન્ટમાં જે છે એ સ્વેટિંગ થશે. હાઇપરટેન્શન એન્ડ એનલાર્જ થાઇરોઇડ ગ્લેન્ડ ગોઇટર જોવા મળશે, એટલે જે થાઇરોઇડ ગ્લેન્ડ જે છે એનલાર્જમેન્ટ હશે. જે નેક જે છે ઇફ એનું ઇન્સ્પેક્શન કરવામાં આવે, પાલ્પેશન કરો તો તમને ખબર પડશે કે થાઇરોઇડ ગ્લેન્ડ જે છે એનું એનલાર્જમેન્ટ છે કે નહીં. સો આ રીતે એક્ઝોપ્થેલ્મોસ હશે ક્લાયન્ટમાં. હાઇપરથાઇરોઇડિઝમ વાળા ક્લાયન્ટની અંદર જે આઈબોલ્સ હોય છે એનું પ્રોટ્રુઝન જોવા મળશે. Interventions: provide adequate rest, administer sedatives as prescribed, provide a cool and quiet environment. Cool and quiet environment provide કરવાનું because heat intolerance as a client માં. Obtain daily weight, provide a high calorie diet, high caloric diet provide કરવામાં આવે because metabolism rate જે છે increase છે. મેટાબોલિઝમ રેટ ઇન્ક્રીઝ હશે એટલે કેલરીઝ જે છે ડાઉન થશે ક્લાયન્ટની. એનર્જી જે છે એટલી બધી નહીં હોય ક્લાયન્ટમાં. અવોઇડ ધ એડમિનિસ્ટ્રેશન ઓફ સ્ટિમ્યુલન્ટ્સ. સ્ટિમ્યુલન્ટ્સ જે છે એ પ્રોવાઈડ નહીં કરવાના. Administered anti-thyroid medications such as methimazole or propylthiouracil જે છે પ્રોવાઈડ કરવામાં આવે, which block thyroid synthesis as prescribed. થાઇરોઇડ સિન્થેસિસ જે છે એને બ્લોક કરશે બીકોઝ હાઇપરથાઇરોઇડિઝમ છે. થાઇરોઇડ હોર્મોન્સ જે છે ઇન્ક્રીઝ અમાઉન્ટમાં સિક્રેટ થાય છે, તો થાઇરોઇડ સિન્થેસિસ જે છે એને બ્લોક કરી એન્ડ હોર્મોન્સ જે છે એનું લેવલ જે છે ડાઉન કરવાનું ટ્રાય કરવામાં આવે, એને એટલે એન્ટીથાઇરોઇડ મેડિકેશન્સ જે છે એટલા માટે પ્રોવાઈડ કરવામાં આવે છે. Administer iodine preparations that inhibit the release of thyroid hormone as prescribed. Iodine preparation જે છે એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે. આયોડિન જે છે એ જે થાઇરોઇડ હોર્મોન જે છે એને ઇન્હિબિટ કરે છે, એના પ્રોડક્શન એના રિલીઝને ઇન્હિબિટ કરશે. એડમિનિસ્ટર પ્રોપેનોલોલ ફોર ટેકિકાર્ડિયા ઇઝ પ્રિસ્ક્રાઇબ. ટેકિકાર્ડિયા જે છે હાર્ટ રેટ ઇન્ક્રીઝ છે એના માટે પ્રોપેનોલોલ પ્રોવાઈડ કરવામાં આવે. Prepare client for radioactive iodine therapy as prescribed to destroy thyroid cells. Thyroid cells જે છે એને ડિસ્ટ્રોય કરવા માટે રેડિયોએક્ટિવ આયોડિન થેરાપી પ્રોવાઈડ કરવામાં આવશે. સબટોટલ થાઇરોઇડેક્ટોમી પરફોર્મ કરવામાં આવે, સો એના માટે ક્લાયન્ટને પ્રિપેર ધ ક્લાયન્ટ ફોર subtotal thyroidectomy if prescribed. Elevate the head of the bed of a client experiencing exophthalmos. In addition, instruct on low sodium salt diet. Administer artificial tears. Encourage the use of dark glasses and tap eyelids closed at night if necessary. એક્ઝોપ્થેલ્મસ પ્રેઝન્ટ છે, સો એના જેવા ક્લાયન્ટ કે જે લોકોનામાં એક્ઝોપ્થેલ્મસ પ્રેઝન્ટ હોય એ ક્લાયન્ટ્સ જે છે એમનું હેડ ઓફ ધ બેડ જે છે એલિવેટ કરવામાં આવે છે, પ્લસ લો સોડિયમ ડાયટ જે છે એ પ્રોવાઈડ કરવું. એન્ડ ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ ટુ એડમિનિસ્ટર આર્ટિફિશિયલ ટીયર્સ જે છે એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે. આઈ ડ્રોપ્સ આવે છે આર્ટિફિશિયલ ટીયર્સ જે છે એના, સો એ એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે. ડાર્ક ગ્લાસીસ જે છે એનું યુઝ કરવા માટે એન્કરેજ કરો ક્લાયન્ટને. એન્ડ ઇફ નાઇટ ટાઈમ હોય તો ઇફ નેસેસરી હોય તો જે આઈલિડ્સ જે છે એને ટેપ કરી દેવામાં આવે છે. ટેપ હોય એનાથી આઈલિડ જે છે ક્લોઝ કરી દેવામાં આવે. Allow the client to express concerns about body image changes. બોડી ઇમેજ રિગાર્ડિંગ જે ચેન્જીસ થાય છે એના કન્સર્ન્સ જે છે એ એક્સપ્રેસ કરે. Thyroid storm. This acute and life-threatening condition occurs in a client with uncontrollable hyperthyroidism. હાઇપોથાઇરોઇડિઝમ હતું તેમાં મેક્ઝેડિયમા કોમા પ્રેઝન્ટ હતું. નાઉ હાઇપરથાઇરોઇડિઝમ જે છે એમાં થાઇરોઇડ સ્ટોન પ્રેઝન્ટ છે, જે એક્યુટ એન્ડ લાઈફ થ્રેટનિંગ કન્ડિશન છે. જ્યારે અનકન્ટ્રોલેબલ હાઇપરથાઇરોઇડિઝમ હશે કે જેની ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કર્યા પછી બી તમે કંટ્રોલ નથી કરી શકતા, તો એવા ક્લાયન્ટ્સની અંદર થાઇરોઇડ સ્ટોન પ્રેઝન્ટ હશે. It can be caused by manipulation of the thyroid gland during surgery and the release of thyroid hormone into the bloodstream. It also can occur from severe infection and stress. So manipulation થશે થાઇરોઇડ ગ્લેન્ડ જે છે એનું ડ્યુરિંગ સર્જરી
એના લીધે જે છે એ હાઇપરથાઇરોઇડિઝમ થશે, હાઇપર સિક્રેશન થશે થાઇરોઇડ હોર્મોન્સ જે છે એનું. ઓર થાઇરોઇડ હોર્મોન જે છે એ ડાયરેક્ટલી બ્લડ સ્ટ્રીમની અંદર એન્ટર થશે. સિવિયર ઇન્ફેક્શન વાળા ક્લાયન્ટ હોય, સ્ટ્રેસ વાળા ક્લાયન્ટ હોય તો એના લીધે બી થાઇરોઇડ સ્ટોર્મ પ્રેઝન્ટ હશે. Antithyroid medications, beta blockers, glucocorticoids, and iodine may be administered to the client before thyroid surgery to prevent its occurrence. So, thyroid surgery જે છે એના પહેલા પ્રી-ઓપરેટિવલી જે છે એન્ટીથાઇરોઇડ મેડિકેશન્સ, બીટા બ્લોકર્સ, ગ્લુકોકોર્ટિકોઇડ્સ, આયોડિન્સ જે છે પ્રોવાઈડ કરવામાં આવે કે જેનાથી થાઇરોઇડ સ્ટોર્મ ના થાય ક્લાયન્ટમાં. અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ, થાઇરોઇડ સ્ટોર્મ જે છે તો સ્ટોર્મનું મીનિંગ થાય કે બધી વસ્તુ જે છે બહુ વધારે હશે. સો એવી જ રીતે જ્યારે અસેસમેન્ટ ફાઇન્ડિંગ્સ જે છે એ ચેક કરશો તમે તો ટેમ્પરેચર જે છે એલિવેટેડ હશે, ફીવર જે છે પ્રેઝન્ટ હશે, ટેકિકાર્ડિયા, સિસ્ટોલિક હાઇપરટેન્શન, nausea, vomiting and diarrhea, agitation, tremors, anxiety જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે, irritability, agitation, restlessness, confusion and seizures as the condition progresses, and delirium and coma જે છે may be present હોય. Interventions: maintain a patent airway and adequate ventilation. Airway જે છે એ patent રાખવાનો plus adequate ventilation provide કરો ક્લાયન્ટને. Administer antithyroid medications, iodides, propranolol and glucocorticoids as prescribed. Antithyroid medications provide કરવામાં આવે. આયોડાઇડ્સ જે છે પ્રોવાઈડ કરવાનું પ્લસ પ્રોપેનોલોલ. ટેકિકાર્ડિયા હશે ક્લાયન્ટમાં તો એટલા માટે પ્રોપેનોલોલ પ્રોવાઈડ કરવામાં આવે એન્ડ ગ્લુકોકોર્ટિકોઇડ્સ એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન એડમિનિસ્ટ્રેશન કરવાનું. Monitor vital signs, monitor continually for cardiac dysrhythmias. Administered non-solicited antipyretics as prescribed. Salicylate increase free thyroid hormone levels. Now salicylates જે છે જે એન્ટીબાયોટિક્સ કે જેમાં સેલિસિલેટ્સ હોય એને એડમિનિસ્ટ્રેશન નહીં કરવાનું. નોન સેલિસિલેટ એન્ટીબાયોટિક્સ જે છે એ એડમિનિસ્ટ્રેશન કરવાનું બીકોઝ સેલિસિલેટ્સ જે છે એ ફ્રી થાઇરોઇડ હોર્મોન્સ જે છે એના લેવલને ઇન્ક્રીઝ કરે છે. યુઝ અ કુલિંગ બ્લેન્કેટ ટુ ડિક્રીઝ ટેમ્પરેચર એઝ પ્રિસ્ક્રાઇબ. કુલિંગ બ્લેન્કેટ જે છે યુઝ કરવાનું ટેમ્પરેચર જે છે એને ડિક્રીઝ કરવા માટે બીકોઝ હાઇપર ટેમ્પરેચર જે છે એ ઇન્ક્રીઝ થઈ ગયું છે, એલિવેટેડ ટેમ્પરેચર હોય છે ક્લાયન્ટમાં એટલા માટે. થાઇરોઇડ ગ્લેન્ડ જે છે એમાં હાઇપરથાઇરોઇડિઝમ એન્ડ હાઇપોથાઇરોઇડિઝમ. ઇફ હાઇપરથાઇરોઇડિઝમ હશે એન્ડ ઇફ ટ્રીટમેન્ટ કરવામાં ના આવે તો થાઇરોઇડ સ્ટોર્મ હશે. એન્ડ હાઇપોથાઇરોઇડિઝમ જે છે persistently થાઇરોઇડ હોર્મોન્સ જે છે લેવલ ડાઉન હશે તો એક્ઝેડિમા કોમા જે છે ક્લાયન્ટમાં જોવા મળશે. Hyperaldosteronism and pheochromocytoma. Hyperaldosteronism, hypersecretion of aldosterone hormone from the adrenal gland. Aldosterone's function is to maintain blood pressure by retaining sodium and water, but also lets potassium out of the kidneys. Aldosterone જે છે એનું ફંક્શનિંગ શું છે? સો સોડિયમ એન્ડ વોટર રિટેન કરે છે કે જેનાથી બ્લડ પ્રેશર જે છે મેન્ટેન રહે. અહીંયા જે છે હાઇપરસિક્રેશન થશે આલ્ડોસ્ટેરોન હોર્મોન જે છે એનું. Causes જે છે એના પ્રાઇમરી કોઝ જે છે ઇનસાઇડ એડ્રિનલ્સ હશે, કોન્સ સિન્ડ્રોમ, બિનાઇન ટ્યુમર હોય ઓર જેનેટિક્સ. સેકન્ડરી આઉટસાઇડ ઓફ એડ્રિનલ્સ હશે
CHF congestive heart failure and renal artery stenosis હશે. સો એના લીધે જે છે causes જે છે એના લીધે જે છે હાઇપર એલ્ડોસ્ટેરોનિઝમ કોઝ થશે. એલ્ડોસ્ટેરોનનું લેવલ ઇન્ક્રીઝ થઈ જશે. સાઇન એન્ડ સિમ્ટમ્સ હાઇપરટેન્શન, હાઇપરનેટ્રેમિયા, સોડિયમ ઓવર 145, પોલિડિપ્સિયા, એક્સ્ટ્રીમ થર્સ્ટ જે છે ફીલ કરશે ક્લાયન્ટ કે ક્લાયન્ટ જે છે એમને બહુ વધારે તરસ લાગશે. સ્વોલેન ડ્રાય ટંગ, ઇન્ક્રીઝ મસલ ટોન જે છે ઇન્ક્રીઝ થશે. હાઇપોકેલેમિયા બીકોઝ પોટેશિયમ જે છે એને આઉટ કરે છે. પોટેશિયમ અંડર 3.5 હશે. એસટીએલ ડિપ્રેશન એન્ડ યુ વેવ, decreased deep tendon reflexes, constipation and hypoactive bowels, polyuria and low urine gravity જે છે પ્રેઝન્ટ હશે ક્લાયન્ટની. મેમરી ટ્રિક છે કે હાઇપર એલ્ડોસ્ટેરોન જે છે હાઇપર એલ્ડોસ્ટેરોનિઝમ હાઇપર એલ જે છે એ રીતે યાદ રાખવાનું. હાઇપરટેન્શન, yielding DTRs and vowel sound જે છે એ લો હશે. એન્ડ ડીપ ટેન્ડન રિફ્લેક્સીસ જે છે એ બી ડિક્રીઝ થઈ ગયા હશે. પોલીયુરિયા એન્ડ પોલિડિપ્સિયા, ઇસીજી ચેન્જીસ જે છે એમાં તો ઇસીજીમાં યુ વેવ પ્રેઝન્ટ હશે અને એસટી ડિપ્રેશન હશે. રેઇનિંગ યુરિન એટલે કે યુરિન જે છે એનો અમાઉન્ટ ઇન્ક્રીઝ થઈ જશે પણ સ્પેસિફિક ગ્રેવિટી જે છે એ ડિક્રીઝ થશે. લો સ્પેસિફિક ગ્રેવિટી. એડિંગ સોડિયમ જે છે ઇન્ક્રીઝ હશે. લો પોટેશિયમ લેવલ છે less than 3.5 હશે. ટ્રીટમેન્ટ છે સો goal of treatment is to lower fluid volume and increase પોટેશિયમ સપ્લિમેન્ટ્સ જે છે પ્રોવાઈડ કરવામાં આવે. સ્પાયરેનોલેક્ટોન, પોટેશિયમ સ્પેરિંગ ડાયુરેટિક્સ, એડ્રીનલેક્ટોમી પ્લસ સ્ટીરોઇડ ટ્રીટમેન્ટ જે છે પ્રોવાઈડ કરવામાં આવે. સ્ટીરોઇડ રિપ્લેસમેન્ટ માટેની સ્ટીરોઇડ ટ્રીટમેન્ટ જે છે પ્રોવાઈડ કરવામાં આવે. એડ્રીનલ ગ્લેન્ડ સર્જિકલી રિમૂવ કરવામાં આવે એન્ડ પોટેશિયમ સપ્લિમેન્ટ્સ એન્ડ પોટેશિયમ સ્પેરિંગ ડાયુરેટિક્સ પ્રોવાઈડ કરવામાં આવે. Watch for Addisonian's crisis, low blood pressure that it will kill. Nursing intervention, sodium restriction, monitor blood pressure, intake and output, potassium and sodium levels. Next is pheochromocytoma, tumor in adrenal gland that can pump out high amounts of catecholamines like epinephrine, which can increase blood pressure, leading to hypertensive crisis. Blood pressure so high it can kill the client. This tumor not malignant. Adrenal gland જે છે એમાં ટ્યુમર હોય which is rare condition. સેલ્સ જે છે ડાર્ક થઈ ગયા છે પ્લસ એડ્રિનલ ગ્લેન્ડ જે છે એની ટ્યુમર જે છે એના લીધે કેટકોલેમાઇન્સ જે છે એનો અમાઉન્ટ ઇન્ક્રીઝ થઈ જશે. ફોર એક્ઝામ્પલ એપિનેફ્રિનનો અમાઉન્ટ ઇન્ક્રીઝ થાય. એપિનેફ્રિન ઇન્ક્રીઝ અમાઉન્ટમાં રિલીઝ થશે સો એના લીધે બ્લડ પ્રેશર જે છે એ ઇન્ક્રીઝ થશે. હાઇપરટેન્સિવ ક્રાઇસિસ થશે. Sign and symptoms: high blood pressure with palpitations and chest pain, hyperglycemia, hypermetabolism. Other signs from high catecholamines જે છે ઇન્ક્રીઝ હશે સો એના લીધે સ્વેટિંગ, heat intolerance, tremors, blurred vision, nausea and vomiting present હશે. Nursing interventions: monitor vital signs, especially blood pressure because hypertensive crisis જે છે એ મે બી થવાના ચાન્સીસ છે એટલા માટે બ્લડ પ્રેશર જે છે મોનિટરિંગ કરવું ઇમ્પોર્ટન્ટ છે. સ્મોકિંગ એન્ડ કેફેન જે છે એને અવોઇડ કરવાનું. નો સ્ટિમ્યુલન્ટ્સ, નો ચેન્જિંગ પોઝિશન સડનલી ઓર રેપિડલી એઝ ઇટ કેન પુટ પ્રેશર ઓન ધ ટ્યુમર એન્ડ સ્ક્વિડ આઉટ સમ કેટેકોલેમાઇન્સ. ટ્યુમર જે છે એ કેટેકોલેમાઇન્સને રિલીઝ કરે છે તો તમે જેવી સડનલી પોઝિશન ચેન્જ કરશો તો એના લીધે ઓર રેપિડલી પોઝિશન ચેન્જ કરશો તો ટ્યુમરની ઉપર પ્રેશર આવી શકે છે એન્ડ પ્રેશરના લીધે પછી જે ટ્યુમર જે છે એ કેટેકોલેમાઇન્સને રિલીઝ કરશે. ગીવ બીટા બ્લોકર એઝ ઓર્ડર. બીટા બ્લોકર્સ જે છે એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન પ્રોવાઈડ કરવામાં આવે છે. હાઇપરથાઇરોઇડિઝમ એન્ડ હાઇપોથાઇરોઇડિઝમ. હાઇપરથાઇરોઇડિઝમ ગ્રેવ્સ ડિઝીઝ હોય સો એની અંદર હાઇપરથાઇરોઇડિઝમ જોવા મળશે. ગેઇન્સ હાઈ. ઇમરજન્સી કન્ડિશન થાઇરોઇડ સ્ટોમ ઓર થાઇરોટોક્સિકોસિસ. ઇમરજન્સી કન્ડિશન છે ઇફ થાઇરોઇડ હોર્મોન જે છે લેવલ બહુ વધારે ઇન્ક્રીઝ થઈ ગયું તો થાઇરોઇડ સ્ટોમ ક્લાયન્ટમાં જોવા મળશે પ્લસ થાઇરોટોક્સિકોસિસ જે છે જેને કહેવાય. વેરી હાઈ એજિટેશન, કન્ફ્યુઝન એન્ડ હાઇપરટેન્સિવ ક્રાઇસિસ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. પેથોઇન કોઝિસ હાઈ T3 એન્ડ T4 થાઇરોઇડ હોર્મોન્સ જે છે એ બહુ વધારે છે. ટુ મચ આયોડિન, ટુ મચ થાઇરોઇડ મેડિકેશન, લિવોથાઇરોક્સિન. ઓટોઇમ્યુન ડિઝીઝ ગ્રેવ્સ ડિઝીઝ જે છે એના લીધે થવાના ચાન્સીસ છે સો ઓટોઇમ્યુન ડિઝીઝમાં ગ્રેવ્સ ડિઝીઝ કોઝિસ જે છે એમાં છે. લેબ્સમાં હાઈ T3 એન્ડ T4 હાઇપર, લો TSH,
T3 and T4 નું લેવલ જે છે એ ઇન્ક્રીઝ હશે એન્ડ દેન આફ્ટર જે છે એ TSH જોઈશું તો એનું લેવલ જે છે ડાઉન હશે. સિમ્ટમ્સ સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે એમાં હોટ હાઈ એન્ડ હોટ ક્લાસિક સાઇન્સ ઇંગ્લિશ કીવર્ડ્સ જે છે એમાં ગ્રેપ આઈ એટલે કે એબ્ઝોપ્થેલ્મોસ હશે, યુઝ આઈ પેચ, ટેપ આઈલિડ ડાઉન. ઇફ ગ્રેપ આઈઝ હોય એક્ઝોપ્થેલ્મોસ હોય તો આપણે આઈલિડ જે છે એને ડાઉન કરીને ટેપ કરી દઈએ ઓર આઈ પેચીસ જે છે એનો યુઝ કરવાનો. ગોલ્ફ બોલ ઇન થ્રોટ ગોઈટર જે છે પ્રેઝન્ટ હશે. ગોલ્ફ બોલ જે છે એમાં કેવું નાના સ્મોલ સ્મોલ જે છે એ રાઉન્ડ જેવી ડિઝાઇન હોય છે સેમ એવું જે છે ગોઈટર જે છે એમાં જોવા મળશે. તમે ચેક કરશો તો તમને જે છે એ થાઇરોઇડ ગ્લેન્ડ એનલાર્જમેન્ટ જોવા મળશે. હાઈ બ્લડ પ્રેશર, હાઇપરટેન્સિવ ક્રાઇસિસ 180 પ્લસ 180/100 જે છે એનાથી પ્લસ હશે સો એના લીધે હાઈ બ્લડ પ્રેશર હશે. માયોકાર્ડિયલ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ છે. એન્યુરિઝમ જે છે એ થવાના ચાન્સીસ છે હાઈ બ્લડ પ્રેશર જે છે એના લીધે. હાઈ હાર્ટ રેટ જે છે ટેકિકાર્ડિયા પ્રેઝન્ટ હશે 100 પ્લસ જે છે હાર્ટ રેટ હશે, હાર્ટ પાલ્પિટેશન, એટ્રિયલ ફિબ્રિલેશન. હાઈ ટેમ્પરેચર નોટ ડ્રાય પણ હાઈ ટેમ્પરેચર હશે. હોટ એન્ડ સ્વેટી સ્કિન, ટાઇફોરેસિસ, હીટ ઇન્ટોલરન્સ એન્ડ હાઈ જીઆઈ એટલે કે મેટાબોલિઝમ રેટ હાઈ હશે તો એના લીધે ડાયરિયા પ્રેઝન્ટ હશે ક્લાયન્ટમાં. ક્રિટિકલ કોમ્પ્લિકેશન્સ એક્સ્ટ્રીમ હાઈ થાઇરોઇડ સ્ટોમ હશે એટલે કે એક્સ્ટ્રીમલી હાઈ થાઇરોઇડ હોર્મોન્સ હશે તો એના લીધે થાઇરોઇડ સ્ટોમ જોવા મળશે. એજિટેશન એન્ડ કન્ફ્યુઝન ઇઝ અર્લી સાઇન્સ ઓફ થાઇરોઇડ સ્ટોમ. ડાયટ જે છે હાઈ મેટાબોલિઝમ જે છે એ હોય છે એટલા માટે હાઈ કેલેરિક ડાયટ પ્રોવાઈડ કરવાનું. હાઈ પ્રોટીન એન્ડ કાર્બોહાઈડ્રેટ ડાયટ, નોટ હાઈ ફાઈબર લો ફાઈબર ડાયટ, નો કેફીન કોફી સોડા ટી, નો સ્પાઇસી ફૂડ. હાઇપોથાઇરોઇડિઝમ હેસિમોટોઝ ડિઝીઝ જે છે સો એના લીધે જે છે હાઇપોથાઇરોઇડિઝમ જે છે એમાં હેસિમોટોઝ ડિઝીઝ જે છે હોય છે. ઓટોઇમ્યુન ડિસઓર્ડર જે છે હેસિમોટોઝ ડિઝીઝ એના લીધે હાઇપોથાઇરોઇડિઝમ જે છે જનરલી જોવા મળતું હોય છે કેટલાક કેસીસમાં. લો એન્ડ સ્લો એવું રાખવાનું. ઇમરજન્સી કન્ડિશનમાં મેથોડિન. હા હાઇપરથાઇરોઇડિઝમ ની અંદર ટુ મચ આયોડિન લખ્યું પણ આપણે તો એમાં આયોડિન તો ઉપરથી એડમિનિસ્ટર કરીએ છે. એટલે કોઝિસ ની અંદર ઇફ ટુ મચ આયોડિન હોય તો વધારે પ્રમાણમાં જો આયોડિન પ્રોવાઈડ કરવામાં આવે તો એની સાઈડ ઇફેક્ટ જે છે થશે. લો T3 એન્ડ T4 થાઇરોઇડ હોર્મોન્સ જે છે એ લો હશે. T3 એન્ડ T4 લો આયોડિન એન્ટી થાઇરોઇડ હોર્મોન ટ્રીટમેન્ટ જે છે ઇફ ક્લાયન્ટ લેતા હશે તો એના લીધે છે થાઇરોઇડ હોર્મોનનું લેવલ જે છે ડાઉન થઈ જશે. પ્લસ પિટ્યુટરી ટ્યુમર્સ, પિટ્યુટરી ગ્લેન્ડ જે છે એમાં ટ્યુમર્સ હશે સો એના લીધે થાઇરોઇડ ગ્લેન્ડ પર ઇફેક્ટ થશે. ઓટો ઇમ્યુન ડિઝીઝ હાસિમોટોઝ જે છે એના લીધે અને લેબ્સમાં લો T3 T4 હાઈ TSH હશે. થાઇરોઇડ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન્સ જે છે એ હાઈ હશે એટલે ઓલવેઝ જે છે એ TSH ઓપોઝિટમાં હશે T3 એન્ડ T4 કરતા. લો એન્ડ સ્લો ક્લાસિક સાઇન્સ જે છે લો એનર્જી, ફટીગ, વીકનેસ, મસલ પેઇન્સ, મસલ એગ જે છે પ્રેઝન્ટ હશે. લો મેટાબોલિઝમ, વેટ ગેઇન એન્ડ વોટર ગેઇન. એડીમાં જે છે આઈઝની અરાઉન્ડમાં હશે. કોન્સ્ટિપેશન બીકોઝ ડાયજેશન લો છે. લો હેર લોસ જે છે એલોપેશિયા જે છે પ્રેઝન્ટ હશે. મેન્ટલ લો મેન્ટલ ફોગટફુલનેસ એટલે કે અલ્ટર લેવલ ઓફ કોન્શિયસનેસ જે છે ક્લાયન્ટમાં જોવા મળશે. મૂડ જે છે એ લો થઈ જશે. ડિપ્રેશન જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. પ્લસ એપેથી, કન્ફ્યુઝન જે છે એપેથી જે છે એવી કન્ડિશન છે કે ક્લાયન્ટ જે છે કોઈ બી પ્લેઝર જે છે લાઈફમાં એને ફીલ નહીં થાય. પ્લસ કન્ફ્યુઝન જે છે હશે. લો લિબિડો, લો સેક્સ ડ્રાઈવ, ઇનફર્ટાઇલ મે બી ક્લાયન્ટ થઈ શકે છે. સ્લો ડ્રાય સ્કિન ટર્ગર, સ્લો એન્ડ લો મેન્સ્ટ્રુએશન, ઇરેગ્યુલર મેન્સ્ટ્રુએશન હશે. નો પીરિયડ્સ, મિસ્ડ એમેનોરિયા જે છે મે બી પ્રેઝન્ટ હોય. સ્લો હેવી પીરિયડ્સ, હાઇપરમેનોરિયા જે છે ક્લાયન્ટની અંદર જોવા મળે એટલે ઇરેગ્યુલરિટીઝ હશે મેન્સીસની અંદર. ક્રિટિકલ કોમ્પ્લિકેશન્સ પ્રાયોરિટી એક્સ્ટ્રીમ લો મેક્ઝેડીમાં જે છે પ્રેઝન્ટ હશે. લો રેસ્પિરેટરી રેટ, રેસ્પિરેટરી ફેલિયર જે છે ક્લાયન્ટમાં થવાના ચાન્સીસ છે.
પ્રાયોરિટી પ્લેસ ટ્રેક્યોસ્ટોમી કિટ બાય પેટ સાઇડ. બેક્ઝેડીમાં કોમા થવાના ચાન્સીસ હોય, કોમ્પ્લિકેશન હોય તે વખતે ટ્રેક્યોસ્ટોમી કિટ જે છે એ પેટ સાઇડ રેડી રાખવાની, પ્લેસ કરવાની. કીવર્ડ એન્ડોટ્રેક્યલ ઇન્ટ્યુબેશન સેટઅપ જે છે આખું રેડી રાખવાનું. બ્લડ પ્રેશર વિલ બી ડાઉન. હાર્ટ રેટ જે છે ડિક્રીઝ હશે. હાઇપોટેન્શન એન્ડ બ્રેડિકાર્ડિયા. લો ટેમ્પરેચર, કોલ્ડ ઇન્ટોલરન્સ હશે ક્લાયન્ટમાં. ડાયટ જે છે તો મેટાબોલિઝમ જે છે એમાં લો મેટાબોલિઝમ જે છે એવું ડાયટ પ્રોવાઈડ કરવાનું. લો મેટાબોલિઝમમાં જે ડાયટ પ્રોવાઈડ કરવામાં આવે છે, લો કેલરીક ડાયટ એન્ડ લો એનર્જી. ફ્રીક્વન્ટ રેસ પીરિયડ્સ જે છે એ પ્રોવાઈડ કરવાનું હોય ક્લાયન્ટમાં. તો રીતે હાઇપરથાઇરોઇડિઝમ એન્ડ હાઇપોથાઇરોઇડિઝમ જે છે કન્ડિશન્સ હોય છે એમાં કઈ કઈ ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરવાની, એના સાઇન એન્ડ સિમ્ટમ્સ કયા કયા છે, કોમ્પ્લિકેશન્સ એની યાદ રાખજો. એન્ડ ઓટોઇમ્યુન ડિઝીઝ કયા કયા છે બંનેના એ યાદ રાખજો. કે એની ડાઉટ, એની ક્વેશ્ચન? No, no. Okay, કોઈ ડાઉટ કોઈ ક્વેશ્ચન ના હોય તો યુ ગાઈસ કેન લીવ નાઉ. થેન્ક યુ. Thank you.